સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુ તરફથી. આજે આપણે બધા મળી રહ્યા છીએ અધ્યાય 15 માની ચર્ચા કરવા માટે 36મી પેજ. તો ખૂબ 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 બધાનું હૃદયપૂર્વક સ્વાગત છે. અને આજનો અધ્યાય 15મો અધ્યાય બહુ બધાનો ફેવરિટ ચેપ્ટર હોય છે અને રેગ્યુલર આનું પઠન થતું હોય છે 15માંથી મોટા ભાગના ઘરમાં. 12મો અધ્યાય 15મો અધ્યાય ઘણા બધાને 12મા અધ્યાય 15મા અધ્યાયના શ્લોક બધા કંઠસ્થ હોય છે રેગ્યુલર પઠન કરતા હોવાના કારણે. તેવો સુંદર અધ્યાય ને આપણે શરૂઆત કરવા જઈએ એની પહેલા આપણે આપણા વહાલા શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં વંદન કરીએ. એમની અનુકંપા એમની કૃપા માટે આપણે યાચના કરીએ કે જેથી આ અધ્યાય આપણને સમજાય અને ભગવાનના શુદ્ધ ભક્ત ભગવાનના પરમ પરમ કૃપા અને ખૂબ ભાવપૂર્વક મંગલાચરણ ની આપણે બધા સાથે મળીને શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાર્જન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતાપદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने. नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशिकारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्णा. हरे कृष्णा प्रभु जी. हरे कृष्णा. हरे कृष्णा. वेलकम अंकिता जी, बिनी माता जी, अल्पा राणा जी, चंदू भाई पटेल जी, हीर माता जी, हीरल पाठक जी, जल्पा जी, मेहुल जी, विभूति माता जी, अमृता जी, अमरीश प्रभु, थैंक यू सो मच फॉर ज्वाइनिंग. खूब सरस. तो આજનો અધ્યાય પુરુષોત્તમ યોગ અથવા તો પૂર્ણ પુરુષોત્તમ યોગ અને આ અધ્યાયમાં ભગવાન એમના ધામની ચર્ચાઓ કરે છે. ઘણા બધા એમ કે ભગવદ ગીતામાં ધામનું ક્યાં વર્ણન છે? તો 15મા અધ્યાયની અંદર ભગવાન એમના વિશે, એમના ધામ વિશે, એમની શક્તિઓ, ઐશ્વર્ય વિશે ઘણું બધું આપણને સમજાવે છે. અને આ ભૌતિક જગત થી આધ્યાત્મિક જગતનો શું તફાવત છે એ પણ આપણને આ અધ્યાયની અંદર ખ્યાલ આવશે. તો અધ્યાયની શરૂઆત કરીએ એની પહેલા એક ઉપર કોર્નરમાં સરસ મજાનું પિક્ચર છે જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આગળ જાય છે અને પાછળ કોઈ પાછળ દોડી રહ્યા છે, કોઈ ફૂલ ભગવાન ઉપર અભિષેક કરી રહ્યા છે. તો આ કયા સમયનો પ્રસંગ છે કોઈને ખ્યાલ છે? કૃષ્ણ ભગવાન દ્વારકા આવે છે ત્યારે. ભગવાન છે હસ્તિનાપુર થી દ્વારિકામાં જયારે પ્રવેશ થાય તો ભગવાનના પરમ ભક્તો દ્વારકાવાસીઓ કેટલાય સમયથી ભગવાનને નહોતા જોયા,
ખૂબ જ ભાવપૂર્વક ભગવાનનું સ્વાગત કરે છે. એ પ્રસંગ છે આવડો. અને શરૂઆત કરીએ પુનઃ પુરુષોત્તમ યોગ અધ્યાય ના પહેલા શ્લોકથી. પહેલા શ્લોકની અંદર ભગવાન બોલી રહ્યા છે, શ્રી ભગવાન ઉવાચ ઊર્ધ્વમૂલ અધ શાખમ અશ્વત્થમ પ્રાહુરવ્યયમ છંદાંસી યસ્ય પર્ણાની યસ્તમ વેદ સ વેદવિ. ભૌતિક જગત અને આધ્યાત્મિક જગતનો તફાવત ભગવાન છે એ શરૂઆત ઊંધા વૃક્ષ, વડનું વૃક્ષ ત્યાંથી શરૂઆત કરે છે અને ભગવાન ઉદાહરણથી સમજાવે છે. જયારે જયારે અઘરો કઈ વિષય આવે તો ભગવાન તરત એક્ઝામ્પલ થી સમજાવવાની કોશિશ કરે. જેમ કે આપણે બીજા અધ્યાયમાં જોયું કે આત્મા પરમાત્માનું જ્ઞાન છે, દેહાંતરની પ્રક્રિયા છે, તો ભગવાન શેનું ઉદાહરણ આપે છે દેહાંતરમાં? બોલો. વસ્ત્રોનું. હા, વાંસાંસી વસ્ત્ર જીર્ણાની યથા બદલાવાનું. વિહાય. બરાબર ને, વસ્ત્ર બદલાવાની વાત કરે છે. આગળ પરંપરાની વાત આવે તો ભગવાન યાવનાર્થ ઉદપાને, બરાબર, એટલે કે જે અલગ અલગ કુવાઓ, નદીઓ એનું એક્ઝામ્પલ આપે છે. તો આખા ભગવદ ગીતાની અંદર જયારે કંઈક અઘરો ટોપિક આવે તો ભગવાન તરત એક્ઝામ્પલ આપીને સમજાવે. એવી જ રીતે ભગવાન અહીંયા આપણને સમજાવે છે કે આપણે બધા ક્યાં છીએ. બરાબર, થોડું અઘરું છે, બરાબર, કારણ કે આપણને આજ સુધી કોઈ સમજાવ્યું નથી. આપણે તો બહુમાં બહુ તો ચર્ચા થઈ છે સ્વર્ગ સુધીની, બરાબર. બધાને સ્વર્ગમાં જવાની બહુ જ કામના છે અને એટલા માટે મૃત્યુ થાય પછી પણ નામ આગળ શું લાગે? સ્વર્ગ, સ્વ, બરાબર, એવું જ લગાડે. એને બધાને એવું છે કે ભાઈ સ્વર્ગ છે એ ફાઇનલ ડેસ્ટિનેશન છે, બરાબર. સ્વર્ગ થી ઉપરનું કોઈ લોક નથી. સ્વર્ગમાં જાય એટલે મજા મજા, બસ આનંદ જ કરવાનો. પણ એ ખબર નથી, ગોલોક ચાર્ટ નથી ભણ્યા એટલે ખ્યાલ નથી કે સ્વર્ગ એ બીજે ક્યાંય નથી, આજ બ્રહ્માંડમાં, આજ ભૌતિક જગતમાં છે. અને સેમ માથાકૂટ સ્વર્ગમાં પણ છે, ખાલી થોડાક ભૌતિક ભોગો વધારે છે. જેમ નીચલીઓની આપણા કરતા પણ નીચલીઓની છે, એના કરતા આપણે ભૌતિક ભોગો વધારે છે. આપણી પાસે કાર છે, આપણી પાસે પ્લેન છે, ટીવી છે, તો નીચલીઓની પાસે નથી. એમ સ્વર્ગમાં આપણા કરતા વધારે ભોગવવાના સાધનો છે, થોડું લાંબુ આયુષ્ય છે ત્યાં. બાકી કોઈ બીજો તફાવત નથી અહીંયા સ્વર્ગ વિશે, બરાબર. પણ મોટા ભાગનાને ખબર જ નથી. બધાને એવું છે સ્વર્ગ એ અલ્ટિમેટ ફાઇનલ ડેસ્ટિનેશન છે. આ ધ્યેયથી આપણને ખબર પડે. ભગવાન કહે છે કે એમ કહેવાય છે કે એક શાશ્વત અશ્વત્થનું વૃક્ષ છે. અશ્વત્થનું વૃક્ષ છે એટલે કે વડનું, અને મૂળ ઉપર પણ જાય છે અને એની શાખાઓ નીચે જાય છે. અને મૂળ ક્યાં છે? ઉપર, શાખા નીચે. પાંદડા વેદ મંત્રો છે. જે મનુષ્ય આ વૃક્ષને જાણી લે એને વેદોનો જ્ઞાતા કહેવાય. આવડી કેવું? વૃક્ષ તો એક તો પાછું વૃક્ષ ઊંધું, બરાબર. અને વૃક્ષમાં મૂળ ઉપર છે, શાખાઓ નીચે છે, બરાબર છે, પણ પાછું એને કોઈ જાણી લે તો વેદોનો જ્ઞાતા છે. શું કહેવા માંગે છે એક્ઝેક્ટલી આ શ્લોક? બોલો, રિપીટર. હરે કૃષ્ણ. બિની માતાજી બોલો. હાજી બોલો. હા, એમાં એવું કહેવા માંગે છે કે અહીંયા જે છે તે રેપ્લિકા છે આખું ગોલોકમાં. તો અહીંયા ઊંધું છે બધું, ત્યાં ગોલોકમાં બધું આ રીતે સીધું હોય છે. એમ અહીંયા બધું ભૌતિક જગતમાં બધું ઊંધું ચાલે છે. પ્રતિબિંબ છે. આ ઓરિજિનલ જગ્યા નથી. આપણું આ ઓરિજિનલ એડ્રેસ નથી. એટલે ભગવાન આપણને સમજાવી રહ્યા છે કે ઊંધું વૃક્ષ. તમે વડ તો જોયું હશે. વડની અંદર કેવું હોય? વડ ઉગે, પછી એની શાખા, પછી એમાંથી ફરીથી વળવાય પાછી નીચે જાય, જમીનને અડે, ફરીથી ત્યાં રોપિત થઈ જાય, બરાબર. એ જે વળવાઈ હતી એ ફરીથી થડ બની જાય, ફરીથી શાખા, ફરીથી વળવાઈ નીચે. તો આવી રીતના ઝિગઝેગ પેટર્ન આખી ચાલુ રહે, બરાબર. વારંવાર ચાલુ રહે. સેમ ભગવાન એ સમજાવે છે કે આવું એક વૃક્ષ છે, ઊંધું વૃક્ષ. તમે ક્યારે જોયું છે આવું ઊંધું વૃક્ષ? કોઈ રિપીટર ને તો ખ્યાલ હશે, પણ નવા પાર્ટિસિપેન્ટ ને પૂછવા દો. ચલો, દીક્ષિતા માતાજી બોલશો, ઊંધું વૃક્ષ તમે જોયું છે કે? દીક્ષિતાજી. ના પ્રભુજી, ના. ઊંધું વૃક્ષ નથી જોયું તમે જોયું છે પણ તમને યાદ નથી. અમને હું યાદ દેવડાવું. પ્રભુજી બોલું? એક મિનિટ. મીનાક્ષી બેન વ્યાસ તમે બોલશો? મીનાક્ષી બેન વ્યાસ. નહીં. અમૃતા પટેલજી બોલશો? અમૃતા માતાજી. નહીં. નથી જોયું. પાણીમાં જોઈએ તો એ ઊંધું દેખાય છે. કોણ બોલ્યું? એ મીનાક્ષી બેન બોલ્યા? હા. ઓકે, મતલબ તમે એક વખત લેવલ 1 કરેલું છે. હા.
ખૂબ સરસ માતાજી, થેન્ક યુ. જો બે રીતના આપણને આવું ઊંધું વૃક્ષ જોવા મળે, બરાબર. શાંત સરોવર હોય, શાંત તળાવ હોય, તમે સામેની સાઈડમાં ઉભા હોય તો તમને સામેની સાઈડનું જે કિનારા ઉપર આવેલા બધા વૃક્ષો કેવા દેખાય? ઊંધા, બરાબર. એક તો આ રીતના આપણને પ્રતિબિંબ દેખાય ને, પડછાયો દેખાય પાણીમાં, શાંત હોય તો, બરાબર. અને બીજું, ઊંધા લટકીએ ને ઝાડવામાં તો આપણને બાકીનું બધું ઊંધું દેખાય. નાના હોય ત્યારે આપણે આ વાંદર વેડા કર્યા હોય, બરાબર. તો આ બે કન્ડિશનમાં ઊંધું વૃક્ષ દેખાય, પણ બે કન્ડિશનમાં આપણને ખબર છે શું? તો કે ભાઈ જે દેખાય છે ને એ કેવું છે? એ સાચું નથી, એ પ્રતિબિંબ છે, ઓરિજિનલ નથી, બરાબર. એવી જ રીતના ભૌતિક જગત જે કઈ છે એ ઓરિજિનલ જે ગોલોક વૃંદાવન ધામ વૈકુંઠ જગત છે એનું અહીંયા આધ્યાત્મિક જગત છે એનું અહીંયા શું છે? પરાવર્તન છે. એટલે અહીંયા આપણે મારું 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 કરીએ છીએ પણ એનો અંત છે નિશ્ચિત છે, બરાબર. એટલે અહીંયા જે કઈ છે કોઈ શાશ્વત રીતના આપણું બની શકે એમ નથી, કારણ કે આપણે પોતે જન્મ મૃત્યુ જરા વ્યાધિથી ગ્રસિત છીએ. અને ઇવન આખું ભૌતિક બ્રહ્માંડ છે એ વારંવાર સર્જન થાય છે અને વારંવાર એમાં પ્રલય થાય છે. આપણે જોઈએ છીએ કે ગમે એમ અત્યારે મોટા મોટા ખોદકામો થતા હોય, બરાબર, બધા આર્કિટેક્ટ કરતા હોય, એમાં હડપ્પા સંસ્કૃતિ, પછી તક્ષશિલા, નાલંદા વિદ્યાપીઠ, મોટી મોટી વિદ્યાપીઠ કે જેમાં વિશ્વના દરેક પ્રાંતમાંથી વિદ્વાનો ભણવા માટે આવતા, આવી યુનિવર્સિટીઓના આજે અવશેષો મળી રહ્યા છે, બરાબર. તો એ પણ નાશ થઈ ગયેલી છે. તો અહીંયા બધું કેવું છે? અનિત્ય છે, અશાશ્વત છે અને અપરાવર્તન છે. આપણને એમ થાય કાંઈ બહુ મજા છે, મજા મજા બહુ મજા આવે છે. અરે પણ જન્મ મૃત્યુ જરા વ્યાધિનું શું? એ તો આવશે ને, એ આવશે ત્યારે જોઈ લેશું. અત્યારે મોજ કરો ને ભાઈ. હા, આપણે કોકની ચર્ચા કરીએ તો એમ કે દુઃખાલયમ છે આ જગત. કેવું છે? દુઃખાલયમ અશાશ્વતમ. આપણે 8મા અધ્યાયમાં આ વસ્તુ ભણી ગયા છીએ, બરાબર. હવે એવું બીજી સરસ એક એનાલોજી, એક સરસ પિક્ચર દ્વારા સમજવાની કોશિશ કરવાની છે આપણે. તો આ પિક્ચર કોણ સમજાવી શકશે? બોલો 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 બોલો. હાજી, હિરલજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. અરે અહીંયા જે આપણને જે પુલ બતાવે છે એ ભૌતિક જગત છે કે જ્યાં આપણને એવું લાગે છે કે અહીંયા બહુ જ મજા છે એમ, પણ આપણે એકચ્યુઅલમાં એ આપણું ડેસ્ટિનેશન નથી. એ પુલને આપણે પાર કરી અને સામે જે જગ્યા બતાવી જે સેફ છે એવી રીતે આપણે ગોલક વૃંદાવન ધામમાં આપણે જવાનું છે ભક્તિના માર્ગ. અરે બોલ, ખૂબ સરસ. અહીં જે બ્રિજ છે ભૌતિક જગત જે છે, બરાબર, એ છે એવું સમજો. અને સામે જે ઘર છે આપણું ઓરિજિનલ એડ્રેસ ગોલોક વૃંદાવન ધામ. અહીં બ્રિજ ઉપર ઉભા હોય ને એવું લાગે બહુ મજા આવે છે. ઠંડો પવન આવે છે, સરસ મજાના દ્રશ્ય નીચે દેખાય છે, બરાબર. ઊંડી ખીણ, પહાડો, નદીઓ, ઝરણાઓ, બધું સુંદર દેખાય છે. પણ જેવો વંટોળ આવે તો પડી જવાનો ભય છે, તડકો, વરસાદ, અને એક સમય ઇવન આ બ્રિજ છે ને એ પણ સડી જવાની શક્યતા છે. એટલે તૂટવાનું તો છે. એ જ રીતના આપણું જેમ આયુષ્ય જે છે, આપણને એમ લાગે બહુ મજા છે, પણ આપણે ધીમે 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 કાળના મુખ તરફ જઈ રહ્યા છીએ. રોજ દરેક ક્ષણે આપણે મૃત્યુની નજીક જઈ રહ્યા છીએ. તો અહીંયા તૂટવાનો ભય આપણા શરીરનો પણ છે, અને ઇવન આખા ભૌતિક જગત છે એ પણ ધીમે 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 પ્રલયની નજીક જઈ રહ્યું છે. તો બેટર ઓપ્શન એ છે કે આપણી પાસે આ મનુષ્ય જીવન આપણને પ્રાપ્ત થયું છે, તો આપણે આ બ્રિજને ક્રોસ કરીને સામે જતું રહેવું જોઈએ, જે ગોલોક વૃંદાવન ધામ છે. તો ભગવાન કહે છે કે આ વૃક્ષની શાખાઓ ઉપર તથા નીચે પ્રસરેલી છે. જેમાં આપણે વાત કરી કે વડ હોય, બરાબર, એની વડવાઈ ઉપર જાય, ફરીથી નીચે આવે, થડ બની જાય, એ થડના નીચે મૂળ ડેવલપ થાય, મૂળમાંથી ફરીથી નવો વડ ચાલુ આજુબાજુમાં સતત થયા રાખતો હોય છે, બરાબર. તો શાખાઓ ઉપર અને નીચે, અને પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ પામે છે. કોઈ પણ વૃક્ષ છે મોટું થાય, કઈ રીતના વૃક્ષ મોટું થયું એ આપણને ખબર પડે? તો કે એની ડાળ મોટી થાય, બરાબર ને. શરૂઆતમાં એનું થડ મોટું થાય, થડમાંથી પછી ડાળીઓ નીકળે, અને જેમ જેમ ડાળીઓ મોટી થાય એમ વૃક્ષ કેવું થાય? ઘટાદાર બનતું જાય, મોટું બનતું જાય. તો ભગવાન અહીં કહે છે કે આ વૃક્ષ છે ધીમે ધીમે મોટું થાય છે. કઈ રીતના મોટું થાય છે? તો કે પ્રકૃતિના 3 ગુણો. ગઈકાલે પ્રકૃતિના 3 ગુણો ભણી ગયા ને, સત્વ, રજ અને તમ, 14મા અધ્યાયમાં. ભગવાન એ જ કહે છે કે સત્વ, રજ અને તમમાં આપણે ફસાઈએ છીએ, એટલા માટે આ વૃક્ષ છે મોટું મોટું થાય છે. આ વૃક્ષનો અર્થ એ છે કે અહીંયા ઉપર બ્રહ્માજી છે અને એની નીચે 14 લોક છે,
બરાબર, જેવા કર્મ એમ આપણે નીચે નીચે જતા જઈશું, અને જો સારા કર્મો તો ઉપરની મૂળની નજીક આપણે જતા જઈશું. બરાબર, તો આપણે તો આ વૃક્ષ મોટું ને મોટું થતું જાય છે. વૃક્ષ મોટું ને મોટું થવું એટલે કે 84 લાખ યોનિઓમાં સતત ફેરે રાખવું. મનુષ્ય જન્મ પૂરો થાય, બીજો જન્મ ચાલુ. એક વડવાઈ છે એ આવી અને નીચે રોપિત થઈ ગઈ, ફરીથી નવી વડવાઈ ચાલુ. આ તો આખે આખું પેટર્ન ચાલુ જ છે. તમે સુરત ની બાજુમાં કબીરવડ છે, તમે ગયા હશો કબીરવડ, તો એમાં આપણને ખબર જ ના પડે કે આનું ઓરિજિનલ થડ ક્યાં છે. ખબર પડે? બહુ જ મોટો વડ છે, બહુ મોટો વડ છે, ઓરિજિનલ ખબર ના પડે. એમ આપણને અત્યારે ખબર જ નથી. 84 લાખ યોનિઓમાં આપણે બધા ફરી રહ્યા છીએ, તો આપણને ખબર જ નથી કે આમાં ઓરિજિનલ આપણું થડ કયું છે, ને આપણે ઓરિજિનલી જવાનું ક્યાં છે, આપણું મૂળ ક્યાં છે. કારણ કે આપણે શાસ્ત્ર નથી વાંચતા એટલે આપણે ખબર જ નથી. એટલે ભગવાન કે છે પ્રકૃતિના 3 ગુણો દ્વારા આ થયું. વૃક્ષ મોટું ને મોટું થયું, અલગ અલગ યોનિઓમાં આપણે ગયા. તેની ડાળખીઓ ઇન્દ્રિયના વિષયો છે. આ વૃક્ષ મોટું થાય છે, ડાળખી મોટી થાય. શું કામ મોટી થાય ડાળખી? બરાબર, એને પોષણ મળે છે. શેનું? પ્રકૃતિના 3 ગુણોનું. એટલે ડાળખી મોટી થાય ઇન્દ્રિયના વિષયો દ્વારા. એમ આપણે પણ અલગ અલગ જન્મ ગ્રહણ કરીએ. તમે ને હું, આપણે કેટલાય જન્મો લઈ ચુક્યા છીએ. આગળ હજી જો ભક્તિ આપણે નહીં થાય તો આપણે કેટલાય જન્મો લઈશું. શું કામ લઈશું ભાઈ? તો કે ભાઈ એની ડાળખી છે ને ઇન્દ્રિયના વિષયો છે. આપણે જે મજા મજા કરવાનો જે કન્સેપ્ટ અત્યારે ચાલી રહ્યો છે ને, કે ભાઈ મજા કરો ને ભાઈ, કોને ખબર બીજો જન્મ થાય કે નહીં. એટલે એ આ ઇન્દ્રિય વિષયો છે. મજા મજા કરશું ને પાપ ને પુણ્ય કરતા જઈશું ને ક્યારેક ઉપર જઈશું, ક્યારેક નીચે જઈશું, ક્યારેક ઉપર જઈશું, ક્યારેક નીચે જઈશું. ઓલું ચકડોળ છે ચાલુ ને ચાલુ. ચકડોળમાં તમને બધાને ખબર હશે, આપણે જન્માષ્ટમીના ફેરમાં, બરાબર, મેળામાં ગયા હોય તો ઓલું મોટું જાયન્ટ વ્હીલ હોય, મોટું ચકડોળ. એમાં બેસીએ તો ઘડીક વાર ઉપર, ઘડીક વાર નીચે, ઘડીક વાર ઉપર, ઘડીક નીચે. આ સતત ચાલુ છે. સેમ આપણું ચકડોળ ચાલુ ને ચાલુ છે. 84 લાખ યોનિઓનું. આ વૃક્ષના મૂળ નીચે પણ જાય છે. એટલે આ વૃક્ષના મૂળ ક્યાં જાય? નીચે પણ. એટલે કે અધમ યોનિ પણ પ્રાપ્ત થાય છે. આપણે જોઈશું ગઈકાલે તમોગુણની ગતિ શું થાય, મૂઢ યોનિ શું જાય છે. ભગવાને કીધું નીચલી યોનિ પ્રાપ્ત થશે. બરાબર, અને માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલો છે. આખો આ માનવ સમાજ અત્યારે જે ચાલી રહ્યો છે શેનાથી બંધાઈ ગયો? સકામ કર્મ. જે કર્મની અંદર કઈક સ્વાર્થ રહેલો છે. હવે આગળ ભગવાન સલાહ આપી રહ્યા છે આપણને કે આ વૃક્ષ જે છે ઊંધું છે, બરાબર, મૂળ ઉપરની સાઈડમાં છે, તો આપણે જવાનું ક્યાં છે એના વિશે ભગવાન ચર્ચા કરે ને ભગવાન અહીંયા કહે છે કે ઓરિજિનલ જે વૃક્ષ છે ને એની આ જગતમાં આપણે અનુભૂતિ નથી કરી શકતા. આપણે સમજી જ નથી શકતા કે ઓરિજિનલ વૃક્ષ છે ક્યાં છે, એનો આદિ ક્યાં છે, અંત ક્યાં છે, એનો આધાર ક્યાં છે. બરાબર, તો આનો રસ્તો શું? ઓરિજિનલ વૃક્ષમાં આપણે જવું હોય તો શું કરવું જોઈએ? તો ભગવાન સલાહ આપે છે કે ભાઈ એક કામ કરો, તમે વિરક્તિનું શસ્ત્રને અપનાવો. કેવું શસ્ત્ર? વિરક્તિ. વિરક્તિનું શસ્ત્ર અપનાવો અને તમે નિશ્ચયપૂર્વક આને કાપી નાખો. કે ને આ સુદ્રઢ મૂળ વાળું જે વૃક્ષ છે એને કાપી નાખો ને તમે ઓરિજિનલ વૃક્ષ જે છે ત્યાં જતા રહ્યો. ક્યાં? તો કે એવા સ્થાનની શોધ કરો જ્યાં ગયા પછી પાછું આવવાનું રહે નહીં. એવી જગ્યા કઈ છે ભાઈ જ્યાં ગયા પછી પાછું ના આવવું પડે? કઈ જગ્યા છે? ભોલા વૃંદાવન ધામ. બોલો, વૃંદાવન ધામ. ક્યાં લખ્યું છે એવું ભાઈ ત્યાં ગયા પછી પાછું ના આવવું પડે? કોઈને યાદ છે? 8મો અધ્યાયમાં પણ છે, આજે 15મા અધ્યાયમાં પણ આવશે. આગળ 8મા અધ્યાયમાં પણ ભગવાને કીધું ન નિવર્તન્તે હા અમરેશ, તદ્ધામમ પરમમ મમ. તદ્ધામમ પરમમ. 8મા અધ્યાયમાં ભગવાને કીધું યમ પ્રાપ્ય ન નિવર્તન્તે. એકવાર એને પ્રાપ્ત કરો તો પાછું નથી આવવું પડતું. તદ્ધામમ પરમમ. બરાબર, આ અધ્યાયમાં પણ કહેશે. 15મા અધ્યાયમાં હમણાં આગળ આવશે કે યદ ગત્વા ન નિવર્તન્તે, કે ત્યાં ગયા પછી પાછું નથી. બે શબ્દ સેમ છે. 8મા અધ્યાયમાં કીધું યમ પ્રાપ્ય ન નિવર્તન્તે, 15મા અધ્યાયમાં કીધું યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ મમ. એ ધામ કોનું છે? કૃષ્ણનું છે. કે એકવાર ત્યાં ગયા પછી પાછું આવવું પડતું નથી. અચ્છા, ત્યાં જઈને શું કરવાનું? ત્યાં જઈને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું જોઈએ, જેમનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે. ભગવાનમાંથી દરેક વસ્તુનો આરંભ થાય છે. એ ભગવાને આપણને 10મા અધ્યાયમાં કીધું. અહમ સર્વસ્ય પ્રભવો મત સર્વમ પ્રવર્તતે, કે બધાનું ઉત્પત્તિ કરતા તો હું છું. બરાબર, દરેક વસ્તુનો આરંભ એમ જ વિસ્તાર પણ થાય છે. ભગવાન પાલન કરતા છે, સર્જન કરતા છે અને વિનાશ કરતા છે.
તો ભગવાને આપણને સલાહ આપે છે કે વિરક્તિનું શસ્ત્ર આપણે અપનાવવું જોઈએ. જેમ જેમ વિરક્તિ આવતી જશે ભૌતિક જગતથી એમ એમ આપણે આપણા મૂળ તરફ જતા જઈશું ને પછી મૂળ જ કાપી નાખવાનું. જો અત્યારે આ શરૂઆતના આપણે કળિયુગની ટોટલ અવધિ કેટલી છે? કળિયુગની 4,30,000 વર્ષ. અચ્છા, કેટલા વર્ષ ગયા? 5,000 વર્ષ. 5,500 5,125. 5,115 વર્ષ અત્યારે ગયા છે, બરાબર. કારણ કે જ્યારથી ભગવાન આ ધરાતલ છોડીને ગયા એક્ઝેક્ટ એ જ દિવસ એ જ સમયથી કળિયુગ છે એ હાવી થઈ ગયો આ જગત ઉપર, બરાબર. તો 5,115 વર્ષ થયા અને હજી ઓલમોસ્ટ 4,27,000 વર્ષ બાકી છે કળિયુગના. તમને ને મને એમ થાય કે ઘોર કળિયુગ આવી ગયો. કેવો કળિયુગ? ઘોર કળિયુગ. પણ હજી તો માત્ર 5,000 વર્ષ થયા છે. ઘોર કળિયુગ કેવી રીતના? હજી તો 4,27,000 વર્ષ બાકી છે, બરાબર. તો જ્યારે મહાપ્રભુ આવ્યા, ચૈતન્ય મહાપ્રભુ, તમને ઘણા બધા રેફરન્સ છે એને. તો મહાપ્રભુ આવ્યા ત્યારથી લઈને જે 10,000 વર્ષ છે એને ગોલ્ડન કલી કીધું છે ચૈતન્ય ચરિતામૃતમાં. શું કીધું છે? ગોલ્ડન કલી. અને આ 10,000 વર્ષ ગોલ્ડન કલીના છે. અને તમે ને હું આપણે બહુ જ ભાગ્યશાળી છીએ કે હમણાં જ દ્વાપર યુગમાં કૃષ્ણ ગયા અને આપણે બહુ એની નજીક છીએ. અને હમણાં જ જસ્ટ 450-500 વર્ષ પહેલા ચૈતન્ય મહાપ્રભુ ગયા અને આપણે એની તો બહુ નજીક છીએ, બરાબર. મહાપ્રભુની 5મી 6મી 7મી પેઢી એના શિષ્યો હજી, બરાબર, આપણે કહેવાય આપણા ગુરુ મહારાજ છે. બહુ લાંબો સમય નથી થયો. સડગોસ્વામી આચાર્ય પરંપરા આપણે જોઈએ તો બહુ 7મી પેઢીએ તો મહાપ્રભુ આવી જાય છે. આપણે ભગવાન સ્વયં આવી જાય છે. તો બહુ જાજો સમય નથી થયો. તો આપણે બધા બહુ ફોર્ચ્યુનેટ છીએ, બરાબર. આગળની જે પેઢી કળિયુગમાં આવશે તમે વિચાર તો કરો. આજથી 10,000 વર્ષ પછી, 20,000, 50,000, 1 લાખ, 2 લાખ વર્ષ પછી જે પેઢી આવશે અને ત્યારે કળિયુગ કેટલો હાવી હશે, ભાગવતમની અંદર વર્ણન છે. તો આ ગોલ્ડન કલી જે છે 10,000 વર્ષ શરૂઆતના છે એ બહુ મહત્વના છે. આપણે બધા રોજ સવારે 40-50 જણા એકઠા થઈ અને ભગવદ્ ગીતાની ચર્ચા કરી શકીએ છીએ. એનું કારણ એક જ છે કે અત્યારે ગોલ્ડન કલી ચાલી રહ્યો છે. આગળ જતા આ સમય પ્રાપ્ત નથી થવાનો, આવું બનશે જ નહીં, બરાબર. તો તમને બધાને મને આ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે તો આ ઓપોર્ચ્યુનિટી આપણે બધા ઉપાડી લેવી જોઈએ. આપણે ધામમાં જવાનો પ્રયત્ન કરવો જોઈએ, વિરક્તિનું શસ્ત્રને અપનાવવું જોઈએ. તો હવે 2 તફાવત છે. શું કામ આધ્યાત્મિક જગતમાં એટલે કે ગોલોક વૃંદાવન ધામમાં જવું જોઈએ? અહીંયા ભૌતિક જગતમાં વાંધો શું? ભાઈ અહીંયા રહેવામાં પ્રોબ્લેમ શું? તો ભગવાન પોતે જ સમજાવે છે, બરાબર. આદ્યમાં અલગ અલગ શ્લોકોમાં એનો સારાંશ રૂપે જ આ ટેબલ આખું બનાવેલું છે ભગવદ્ ગીતામાંથી લઈને. તો આધ્યાત્મિક જગત છે કાયમી છે. ભગવાનનું ધામ કેવું છે? કાયમી. અહીંયા ક્યારેય નાશ થતો નથી. આગળ 8મા અધ્યાયમાં ભગવાને કીધું ભાઈ એક એવી જગ્યા છે જ્યાં પ્રલય સર્જનની માથાકૂટ નથી. 8મા અધ્યાયમાં કીધું. તો ભૌતિક જગતમાં શું છે? તો કે આ અસ્થાયી છે. અને અહીંયા વારંવાર કંઈક ને કંઈક ચાલી રહ્યું છે, વારંવાર. તમને બધાને ખબર છે ક્યારેક કોરોના આવે છે, ક્યારેક ભૂકંપ આવે છે, ક્યારેક સુનામી આવે છે, કંઈક ને કંઈક ચાલુ છે. પછી આધ્યાત્મિક જે જગત છે ને ત્યાં સાચો પ્રેમ છે. અને પ્રેમ આપણને કોણ કરે છે? આપણા માતા પિતા. જ્યારે અહીંયા જે પ્રેમ છે એ ઓલમોસ્ટ એની પાછળ કઈ ને કઈ શું ચાલે છે? સ્વાર્થ, બરાબર. કંઈક ને કંઈક વાસના છે, કંઈક ને કંઈક સ્વાર્થ છે, કંઈક ને કંઈક ઉપયોગ કરવાની ભાવના છે આ જગતની અંદર. એટલે આચાર્ય બહુ ક્લિયરલી કહે છે કે આ જગતમાં સાચો પ્રેમ છે નહીં. કારણ કે સાચો પ્રેમ છે આધ્યાત્મિક જગતમાં છે. આ રેપ્લિકા છે, વિરોધી છે આ, બરાબર. પછી સાચું સુખ છે ક્યાં છે? ધામમાં છે. અહીંયા સાચું સુખ નથી. આપણને એવું લાગે કે આપણને સુખી છે. તમને એવું લાગે કે ભાઈ મને ગુલાબજાંબુ બહુ ભાવે છે, મને એમાં સુખની અનુભૂતિ થાય છે. તમારી સામે આખું એક બાઉલ ભરીને હું ગુલાબજાંબુ મૂકી દઉં, પેલું ગુલાબજાંબુ ખાવ તમે, તમને એમાં ખૂબ જ સુખની અનુભૂતિ થાય ને બહુ મજા આવે, બરાબર. પછી બીજું, ત્રીજું, ચોથું, 5મું હું તમને ખવડાવું તો, 6ઠું, 7મું, 8મું, 9મું, 10મું ખવડાવું તો તમે કહેશો બસ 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 પ્રભુજી હવે નહીં. આપણી તો 10ની કેપેસિટી નથી, પણ જે લોકોની કેપેસિટી છે એની વાત થાય, બરાબર. તો એને પહેલા ગુલાબજાંબુમાં જે સુખ પ્રાપ્ત થયું એ સુખ 10મા ગુલાબજાંબુમાં પ્રાપ્ત થશે નહીં. ઉલટાનું એમ કે છે હવે બસ, હવે મને ઉલટી થઈ જશે, હવે હું બીમાર પડી જઈશ, હવે નહીં, બરાબર. તો અહીંયા સાચું સુખ નથી. તો આ સેમ એક્ઝામ્પલ બધી વસ્તુમાં લાગુ પડે. પછી એ કપડા હોય તો ભલે, પછી એ મોબાઈલ હોય તો ભલે, અને ઇવન અત્યારના જે કહેવાતા બાહ્ય દેખાવથી આકર્ષિત થયેલા જે સંબંધો છે આમાં પણ આવું છે. શરૂમાં બહુ સારું લાગે, બહુ ગમે, બહુ સારું લાગે.
પણ થોડોક ટાઈમ સાથે રહીએ ને એટલે પછી ઇન્ટરેસ્ટ છે જતો રહે છે. બરાબર. તો સાચું સુખ અહીંયા નથી અને સાચા સંબંધોની વાત છે તો અહીં સાચો સંબંધ નથી. અહીં સંબંધો કેવા છે? બધા કામ ચલા. બરાબર. ગમે એટલું પ્રેમાળ પત્ની હોય, પ્રેમાળ દીકરો હોય, પ્રેમાળ માતા પિતા હોય, પણ આ શરીરમાંથી એકવાર આત્મા નીકળી ગયો પછી શું થાય? એ બધા જ ને ઉતાવળ હશે ને કે ચાલો ચાલો હવે ઉતાવળ કરો. બરાબર. ઇવન ગામ લોકો બધા બારે આવ્યા હશે, બધાને ખૂબ ઉતાવળ હશે. કેટલી વાર હોય હવે. બરાબર. અને આ નરી હકીકત છે. સ્મશાનની અંદર આપણું જે શરીર છે એ બળતું હશે અને સમાજના લોકો આવીને બેઠા બેઠા શું કરતા હશે ખબર છે? ત્યાં શેર બજારની ચર્ચાઓ ચાલતી હશે, ત્યાં ક્રિકેટની વાતો ચાલતી હશે, અમુક બેઠા બેઠા મોબાઈલમાં ફેસબુક ઇન્સ્ટાગ્રામની અંદર અમુક રીલ્સ ને લાઈક કરતા હશે બેઠા બેઠા. અને થોડા દિવસ તમારા સારા ગુણોના વખાણ કરવામાં આવશે. 8-10 દિવસ સુધી રોજે ભેગા થશે. બરાબર. પછી થોડા દિવસ પછી એ ઘરની અંદર ફરીથી કોમેડી સર્કસ, કોમેડી સિરિયલો ચાલુ થશે અને જોઈને બધા હસશે અને ખૂબ આનંદ કરશે. ફરીથી એ જ ઘરના એ જ બરાબર એ પરિવાર, માતા પિતા, બાળકો, પત્ની, બરાબર એ બધા શું કરશે? ફરીથી ફરવા જશે, એન્જોય કરશે, આનંદ કરશે. બરાબર. ક્યાંય સાચું સુખ નથી. પર શરીર છૂટી ગયું ને સંબંધો પૂરા થઈ ગયા છે. પણ ધામમાં એવું નથી. ભગવાન કે છે કે તમારા હૃદયમાં હું રહું છું. સુહૃદમ સર્વભૂતાનામ. બરાબર. ભગવાન કે છે કે હું તમારો ખૂબ જ હિત, બરાબર શુભ ચિંતક છું, તમારો મિત્ર છું, પ્રેમાળ મિત્ર છું તમારો. ઇવન આપણો શરીર છૂટી જાય ને પછી કૃષ્ણ આપણી સાથે આવે છે. તમને બધાને ખબર છે પરમાત્મા સ્વરૂપે આવે છે. ઇવન આપણા અધમથી અધમ કર્મો હોય ને તો પણ એ ભગવાન આપણી સાથે આવે છે મિત્ર તરીકે. બરાબર. અને આગળ કોઈ ઉદાસી નથી. ધામની અંદર કોઈ ઉદાસી નથી. આપણે ભાગવતમ વાંચીએ છીએ તો ધામનું વર્ણન ઘણી જગ્યાએ આવે છે. ભગવાનની લીલા આપણે વાંચીએ છીએ ત્યારે પણ આપણને ખબર પડે છે ત્યાં કોઈ ઉદાસી નથી. બધું આનંદમય છે. બધું ભગવાનની પ્રસન્નતા માટે લીલામય છે. પણ અહીંયા માત્ર ઉદાસી છે. અહીંયા કોરોનાની એક લહેર જાય તો બીજી આવે, બીજી જાય તો ત્રીજી આવે. ક્યારેક શેર માર્કેટ ગબડી જાય ને કેટલા બધા બિચારા પાયમાલ થઈ જાય, કેટલા બધાને હાર્ટ એટેક આવી જાય, કેટલાની હેલ્થ બગડે. કાંઈ ન થાય તો બધાને વૃદ્ધાવસ્થા તો આવવાની છે, બધાને ઘડપણ આવવાનું છે. બરાબર. એક દિવસ બધાનું મૃત્યુ થવાનું છે. તો આ કઈ ને કઈ ઉદાસી છે. અને ભૌતિક જગતની અંદર 4 સમસ્યાઓ હાજર છે જે આધ્યાત્મિક જગતમાં નથી. કઈ 4 સમસ્યા છે? બોલો બોલો. જન્મ મૃત્યુ જરા વ્યાધિ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શન આપણે જોયું. તો જન્મ મૃત્યુ જરા વ્યાધિ આ જગતમાં છે, આધ્યાત્મિક જગતમાં નથી. બરાબર. એટલે ધ્યાન રાખવું જોઈએ કે આપણું લક્ષ્ય શું હોવું જોઈએ. બરાબર. ખાસ યાદ રાખવું પડે. ભગવદ ગીતા આપણે વાંચીએ તો આપણને ખબર પડે કે આપણું સંગઠન કેવું હોવું જોઈએ. રોજે સવારે ઉઠીને આપણે કોનો સંગ કરવો જોઈએ. બરાબર. આ બહુ મહત્વનું છે. કારણ કે સાચો સંબંધ છે કૃષ્ણ સાથે છે. સાચું એસોસિએશન છે કોની સાથે? કૃષ્ણ, એમની બુક્સ, એમના જે પરમ ભક્તો છે બરાબર એ આપણું સાચું એસોસિએશન, સાચો સંઘ છે. અને જો આ રોજે રોજ પ્રેક્ટિસ કરીશું તો એક દિવસ જરૂરથી આપણે પણ જો આ કૃષ્ણની બાજુમાં એના કેટલા બધા મિત્રો બેઠા છે એ નિત્ય લીલા પ્રવિષ્ટ થયા છે. બરાબર. સુખદેવ ગોસ્વામી જેમના વિશે ભાગવતમની અંદર લખે છે. બરાબર. અને એના વિશે ખૂબ સરસ વર્ણન છે. આ બધા છે અનંત જન્મોના એના પુણ્ય કર્મ કર્યા હોય તો જ એ વસ્તુ શક્ય છે કે આજે કૃષ્ણ સાથે બેઠા છે. બાકી કોઈ સામાન્ય વસ્તુ નથી. એવી રીતના એ જગ્યાએ ગાય બની શકાય, હંસ બની શકાય, વૃક્ષ બની શકાય. અને તમને બધાને ખબર હશે કે ધામની અંદર આ બધી જ વસ્તુ છે કેવી છે? ચેતનવંતી છે. આપણે અહીંયા પથ્થરો બોલતા નથી, બોલે છે. પણ ધામની અંદર એવું છે પથ્થરો પણ એકબીજા સાથે વાતો કરે. પથ્થરો પણ ભગવાનની સેવા કરવા માટે તત્પર હોય કે ક્યારે કૃષ્ણ આવે યમુનાના તટ ઉપર અને ક્યારે અમારા ઉપર બેઠા બેઠા વાંસળી વગાડે, ક્યારે કૃષ્ણ આવે અને અમે જે ઘાસના તણખલા છીએ એ અમારા ઉપર ચાલે અને એના ચરણ કમળની રજ અમારા ઉપર પડે, ક્યારે કૃષ્ણ આવે અને આ જલનું આસ્વાદન કરે, યમુના નદીનું પાણી પણ વિચારે છે. અને બધાની વિચાર શક્તિ છે, બધા ખૂબ જ આનંદિત છે અને બધી ઇન્દ્રિયો સક્ષમ છે. પાણી બોલી શકે છે, સાંભળી શકે છે, વિચારી શકે છે, બધું. બરાબર. કારણ કે જગત, ભૌતિક જગતની અંદર અહીંયા બધું ચેતનવંતું નથી. આધ્યાત્મિક જગતમાં બધું ચેતનવંતું છે. બરાબર. તો આવી રીતના આપણે ભગવાનની લીલામાં પ્રવેશ કરી શકાય છે.
જેમ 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 પ્રેક્ટિસ કરતા જાય તેમ. હવે આગળ ભગવાન એના પોતાના ધામ વિશે કહે છે. તમને શું લાગે, ભગવાનને ધામનું માર્કેટિંગ કરવાની શું કામ ઈચ્છા હશે? બરાબર, કારણ કે ભગવાને આગળ કીધું આપણને 14મા અધ્યાયમાં, અહમ બીજ પ્રદ પિતા, કે હું તમારા બધાનો પિતા છું. તો ભગવાન એવું ઈચ્છે છે કે શું કામ ભાઈ તમે ત્યાં હેરાન થાવ છો? તમે એવા જે જગ્યાએ જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ છે, જે જગ્યાએ દુઃખ છે, જે તમારા માટે બનેલું જ નથી. આ ભૌતિક જગતના તુચ્છ સુખ અને દુઃખ ભોગવવા માટે આપણે બનેલા નથી, ભગવાન કે છે. તો તમે અહીંયા આવી જાવ. ક્યાં? ધામમાં. ભગવાન ધામ કેવું છે? તો ભગવાન કે છે, ન તદ્ભાસતે સૂર્યો ન શશાંકો ન પાવક યદ્યત્વા ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ. ભગવાનનું ધામ કેવું છે? તો કે ભાઈ મારું પરમધામ છે ત્યાં ન તદ્ભાસતે સૂર્યો, ત્યાં સૂર્યના પ્રકાશની જરૂર છે નહીં. ભગવાન કે ના ના. અચ્છા, તો ત્યાં અંધારું હશે, ઘોર અંધકાર, તો આપણે બધા જઈએ તો શું ચાર્જિંગ લાઈટ લઈને જવાનું હોય? થોડાક સેલની થેલીઓ ભરતી જવાની, ડ્યુરા સેલની થેલીઓ, કાં તો કે ધામમાં સૂર્યપ્રકાશ નથી, ત્યાં જઈને બેટરી કરવા થાય, આવું છે નહીં. ભગવાનનું ધામ, ભગવાનના બધા ગ્રહ મંડળો, વૈકુંઠના બધા ગ્રહો કેવા છે? સ્વતઃ પ્રકાશિત છે, એની મેળે પ્રકાશિત છે. ભગવાનના જે ઘરેણા છે એ પણ એની મેળે પ્રકાશિત છે. તમે જયારે દામોદર લીલા ભાગવતમમાં આવે છે વાંચો, અને જયારે તમે ગુરુ મુખેથી સાંભળો તો તમને ખબર પડે કે ભગવાનના આભૂષણો સ્વતઃ પ્રકાશિત છે. તો આ તો વૈકુંઠના ગ્રહો કઈ રીતના ના હોય? એટલે ભગવાન એ કહે છે કે મારે સૂર્યની જરૂર નથી. આપણે તો એ જરૂર પડે ને, આપણી ઘરે લાઇટ, પંખો, તમને એમ થાય કે ના અમારે ઘરે સૂર્યની જરૂર નથી, અમે તો એલઈડી લાઇટ ચાલુ કરીએ છીએ, ટ્યુબ લાઇટ ચાલુ કરીએ છીએ. પણ એ ટ્યુબ લાઇટ, એલઈડી લાઇટ, એમાં ઘરે આવતી જે વીજળી છે, એ વીજળીને પેદા કરવા માટે પણ કોલસો જોઈએ ને. એ વીજળીને ઉત્પન્ન કરવા માટે ટર્બાઇન ફરે પાણીની અંદર, ત્યારે વીજળી ઉત્પન્ન થાય ને. બરાબર, બાકી તો વીજળી કઈ રીતના ઉત્પન્ન થાય? ઇવન જે પવન ચક્કીનો પંખો ફરે તો વીજળી ઉત્પન્ન થાય. પણ આ બધી વસ્તુ માટે સૂર્ય એ બહુ જરૂરી છે, કારણ કે સૂર્યના કારણે જ પૃથ્વીના પેટાળમાં ફેરફાર થાય. બરાબર, અને ત્યાં ખનિજ બને, સોનું, ચાંદી, કોલસો, એ બધું સૂર્યની ગરમીના કારણે પૃથ્વીના પેટાળમાં ફેરફાર થાય. એ જ સૂર્યના કારણે સમુદ્રની અંદર ભરતી અને ઓટ આવે, અને ત્યાંથી જ પવનની લહેરો બનીને આવે, અને ટર્બાઇન ફરે છે. બરાબર, નદી બરાબર આગળ વધતી હોય, એની ગતિ બરાબર બધી સૂર્યના કારણે છે. તો આપણી ઘરે કાંઈ પણ લાઇટના સોર્સિસ છે પણ કોના કારણે છે? સૂર્યના કારણે છે. પણ ભગવાનના ધામમાં એ જરૂર નથી. ભગવાન આગળ કહે છે કે સૂર્ય કે ચંદ્ર દ્વારા પ્રકાશિત થાય છે. નથી, ભગવાનનું ધામમાં ચંદ્રની પણ જરૂર નથી, ત્યાં અગ્નિની પણ જરૂર નથી, વીજળીની પણ જરૂર નથી. હવે જ્યાં આવી જગ્યાએ કોઈ મનુષ્ય પહોંચી જાય તો ભગવાન કહે છે યદ્ગત્વા ન નિવર્તન્તે. ત્યાં કોઈ પહોંચી ગયું તો ફરીથી કોઈ આવતું નથી. કોણ આવે? એક વખત ખબર પડી કે આ ધામ છે અને અહીંયા તો મજા છે, અહીંથી તો અહીંયા જન્મ નથી, મૃત્યુ નથી, જરા, વ્યાધિ, બીમારી, ડોક્ટરના ઇન્જેક્શન નથી, અહીં કોઈ માથાકૂટ નથી. કોઈ ત્યાંથી મૂકીને આવે પછી? કોઈ ના આવે ને એકવાર ધામમાં ગયા પછી. એટલે ભગવાન કહે છે કે યદ્ગત્વા ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ. એ મારું ધામ છે. માંડ છૂટ્યા છે. જો કૃષ્ણ છે તમને ને મને બહુ પ્રેમ કરે છે, એટલા માટે ભગવદ ગીતાની અંદર એના ધામનું વર્ણન કરે છે. હવે ભગવાન, ઘણા બધાને ભગવાન બનવાની બહુ ઈચ્છા છે. મેં તમને ગઈકાલે કીધું કે આજકાલ માણસોને ભગવાન બનવાની બહુ ઈચ્છા છે, અને કહેવાતા કેટલા સાધુ, કહેવાતા કેટલા વિદ્વાનો વ્યાસાસન ઉપર બેઠા બેઠા એવો પ્રચાર કરે. એવું કે શું? તો કે આપણે જ ભગવાન છે, ભગવાનને બહાર શોધવા જવાની જરૂર નથી, આપણી અંદર ભગવાન છે, આપણે જ ભગવાન છીએ. માયાથી આપણે આવૃત થઈ ગયા, એટલે આપણે ભૂલી ગયા છીએ કે આપણે ભગવાન છીએ. અચ્છા, તો ભગવાનને માયા આવૃત કરી તો ભગવાન વધારે બળવાન કે માયા વધારે બળવાન? આ પ્રશ્ન એ લોકોને થવો જોઈએ ને. માયાવાદી પોતાના સ્ટેટમેન્ટમાં હંમેશા ફસાઈ જાય. એ લોકોનું આવું સ્ટેટમેન્ટ હોય છે કે જીવ છે એ ભગવાન છે, પણ માયાથી બંધાઈ ગયો છે, માયાથી આવૃત થયો, એટલે એ ભૂલી ગયો કે ભગવાન છે. હવે તપસ્યા કરશે, સિદ્ધિ પ્રાપ્ત કરશે, એટલે માયાનું આવરણ જેવું હટશે એટલે એને ખબર પડી જશે કે હું ભગવાન છું. અચ્છા, તો ભગવાન કરતા માયા વધારે પ્રબળ થઈ ગઈ. આનો મતલબ એવો થઈ ગયો. પણ ત્યારે ભગવાન તો એમ કે છે કે દેવી યશામ ગુણમયી મમ માયા દુરતયા. માયા તો મારી છે, હું તો એને આધીન નથી, એ મને આધીન છે. હું એનો ઈષ્ટ છું, હું એનો બરાબર અધિકારી છું માયાનો. પણ તો માયાવાદીનું સ્ટેટમેન્ટ ખોટું પડે. માયાથી ભગવાન આવૃત થઈ જાય તો બરાબર,
એટલે ભગવાન આ શ્લોકની અંદર કહે છે મમે વાંશો જીવલોકે જીવભૂત સનાતન મનસ સ્થાની ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કરસતી કે ભાઈ મમે વાંશો જીવલોક એટલે કે દરેક જીવ છે આ જગતની અંદર આવેલા 84 લાખ યોની હું તમે જીવ પ્રાણી વનસ્પતિ દેવી દેવતાઓ યક્ષો ગંધર્વો બધા કોણ છે તો કે મમે વાંશો એ બધા કેવા છે મમ મારા અંશો છે ભગવાન શું કે છે મારા અંશો છે અચ્છા કેવા અંશો છે ભગવાન તમારા તો કે સનાતન અંશો છે કેવા છે મમે વાંશો જીવલો કે જીવભૂત બધા જ જીવભૂત છે કેવા સનાતન અંશ છે મતલબ એવો એક પણ સમય નહોતો કે જીવ છે એ પેલા ભગવાન હતો અને પછી એ માયાથી આવૃત થઈ ગયો અને એ ભૂલી ગયો કે એ ભગવાન છે એવો ક્યારેય બન્યું નથી અને બનશે પણ નહીં તમે બધાએ સાંભળ્યું હશે જ્યારે કોઈક સાધુ બરાબર એ મૃત્યુ પામે તો એના અનુયાયીઓ શું કે બાપુ બ્રહ્મમાં લીન થઈ ગયા બરાબર બાપુ પરમાત્મા બની ગયા એનો અર્થ અલ્ટિમેટલી એવો જ છે બાપુ બ્રહ્મમાં લીન થઈ જાય એટલે બરાબર બ્રહ્મમાં લીન થવાતું નથી આપણે આગળ પણ જોયું હતું કે આ આત્મા છે કઈ થોડી સાકર છે પાણીમાં નાખવાનું ઓગળી જાય કે ભાઈ આત્મા છે બ્રહ્મમાં ગઈને ભળી ગઈ ઓગળી ગઈ એવું નથી એટલે ભગવાન કહે છે કે એ સનાતન મારો વંશ છે એવી કોઈ ઇતિહાસની અંદર ઇતિહાસના પાનાઓ ઉપર વૈદિક શાસ્ત્રોની અંદર કોઈ તારીખ નથી મળતી કે આ તારીખને આ વર્ષથી આત્મા અસ્તિત્વમાં આવી અને આની પહેલા એ ભગવાન હતી બરાબર એવી કોઈ તારીખ છે જ નહીં કોઈ ડેટા તમે હોય તો ક્યાંયથી લઈ આવજો તમે કારણ કે નહીં મળે કારણ કે ભગવાને કીધું છે કે સનાતન મારો વંશ છે પહેલા પણ હતો અત્યારે પણ છે અને આગળ પણ રહેશે હું જુદો હતો હું તો જુદો છું ને આગળ પણ હું જુદો રહીશ કોઈ પણ જીવ છે ક્યારેય કૃષ્ણ બની ના શકે વિષ્ણુ ના બની શકે ઘણા બધા એમ કે જીવ શિવમાં ભળી ગયો જીવ કોઈ દી શિવમાં ભળે પણ નહીં જીવ કોઈ દી શિવ બને નહીં જીવ છે હંમેશા જીવ રહે છે દાસ બની શકે છે શું બની શકે છે એનાથી વિશેષ કઈ આગળ બની શકાતું નથી પણ માણસો આ ભૂલી જાય છે બધાને ભગવાન બન્યું છે અને એટલા માટે ભગવાન એ કહે છે કે તમે મારા અંશો છો સનાતન અંશો છો પણ પ્રોબ્લેમ એ થયો કે તમે આ જગતની અંદર ભોગવવાની કામના કરવાના કારણે તમારો જન્મ થયો અને પછી તમે પ્રકૃતિ અહીંયા ભૌતિક જગત અને એની આ જે ઇન્દ્રિયો પંચમહાભૂતમાંથી મળેલી એની સાથે સતત સંઘર્ષ કરી રહ્યા છો શું કરી રહ્યા છો કરસતી સંઘર્ષ છે ને અહીંયા સતત સંઘર્ષ છે કે નહીં કે તમને નથી લાગતું સંઘર્ષ હોય એવું આ જગતમાં બાળક જન્મે ને ત્યારથી સંઘર્ષ માથાકૂટ છે તમને ખબર છે બાળકનો જન્મ થાય બધા માતાજીઓને તો ખાસ ખબર હશે કે બાળકનો જન્મ થાય ને એટલે તરત ડિલિવરી થઈ જાય એટલે પેલું કામ ડોક્ટર શું કરે બોલો શું કરે ડોક્ટર હે શું કરે રડાવે બરાબર ને પેલું કામ ડોક્ટર કરે કે બે પગ પકડીને ટાટિયા પકડીને શું કરે ઊંધો લટકાવે દીકરો હોય કે દીકરી બરાબર ઊંધો લટકાવે માથું નીચે પગ ઉપર આવતા આવે તો ઊંધા લટકાવી દે ઊંધા લટકાવી એના પીઠ ઉપર મારવામાં આવે શું કરે પીઠ ઉપર મારે એટલે નાકમાંથી મોઢામાંથી બધો કફ નીકળી જાય ફેફસા બધા ક્લીન થઈ જાય અને રડે નહીં ત્યાં સુધી ડોક્ટર એને મારે ધોકાવે તમને એમ થાય કઈ મજા છે અરે આ જગતમાં એન્ટ્રી છે ને એ આપણને ઊંધા લટકાવીને કરી છે આ જગતમાં આપણી એન્ટ્રી છે ને એ આપણે ધોકાવાથી માર ખાવાથી આપણી શરૂઆત થઈ છે આ જગતમાં આપણી એન્ટ્રી જે છે ને એ રોવાની સાથે થઈ છે અને આપણને એમ થાય કે બહુ મજા છે કઈ બહુ સંઘર્ષ છે બાળક જેમ જેમ મોટું થાય એમ પણ સતત બીમારીથી ગ્રસ્ત ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે બાળક મોટું થાય ભણવાની ચિંતા છે એજ્યુકેશનની ચિંતા છે એનાથી મોટું થાય તો કમાવાની ચિંતા ઉપાધિ પછી ફેમિલી બરાબર ગૃહસ્થ જીવનમાં આવે દાંપત્ય જીવનમાં આવે પછી પણ સંઘર્ષ તો રહે જ છે તમને બધાને ખબર છે તમે બધા મોટા ભાગના ગૃહસ્થો છો તો તમને બધાને ખબર છે કેટલો બધો સંઘર્ષ છે ગૃહસ્થ જીવનની અંદર અને પછી છેલ્લે વૃદ્ધાવસ્થા આવે તો ઘડપણમાં કેટલી તકલીફ છે જે લોકો વૃદ્ધ છે ને બધાને ખબર હશે હે હાથના દુખાવાન પગના દુખાવાન ડોકના દુખાવાન આંખમાં દેખાતું નથી કાનમાં સંભળાતું નથી ડાયાબિટીસ છે બીપી છે તમે સમજાવો છો એ કઈ સમજાતું નથી કઈ યાદ રહેતું નથી બરાબર કેટલા બધા સંઘર્ષ છે અને છેલ્લે મૃત્યુ અને આપણને એમ થાય કે અહીંયા બહુ આનંદ છે બરાબર ભગવાન કે નહીં દીકરા મમે વાંશો જીવ લો કે જીવ ભૂત સનાતન અહીંયા કરસતી થવાનું છે વારંવાર સંઘર્ષ છે તો પ્લીઝ તું આવી જા ક્યાં યદ્ગત્વાન નિવર્તન તે તદ્ધામમ પરમમ મારું ધામ એવું છે ને દીકરા તું એકવાર આવીશ ને તો
તું જવાનું નામ નહીં લે. શું કામ? ભગવાન ભગવદ્ ગીતામાં એના ધામનું વર્ણન કરે છે. તો આપણે ક્યાંક જવું હોય, ધારો કે ફરવા જવું છે શિમલા મનાલી, તો શિમલા મનાલી આપણે કાં તો આપણે મોબાઈલની અંદર સર્ચ કરીએ કે શિમલામાં શું જોવા લાયક છે, અથવા તો તમારા ને મારા કોઈ મિત્ર જઈએ હોય તો આપણે એને મળીએ, અથવા તો મિત્ર સામેથી આવીને આપણે એમ કે "અલા ભાઈ, હું શિમલા ગયો તો ને, બહુ મજા આવી. મનાલીમાં એટલું સરસ વાતાવરણ હોય, બરફ પડતો હોય, બરાબર ને, અરે બહુ મજા આવે, એમ લાગે કે સ્વર્ગ છે. નદી ત્યાં બાજુમાં વહેતી હોય, ખડખડ ખડખડ સવારમાં અવાજ આવતો હોય, બરાબર. આ બધું આપણે સાંભળીએ એટલે શું થાય તમને ને મને? ચાલુ એક દિવસ જાવું છે શિમલા મનાલી, બરાબર. પછી બહુ રૂપિયા વાળા હોય તો પછી સ્વિટ્ઝરલેન્ડ ગયા હોય તો એ આવીને સ્વિટ્ઝરલેન્ડ ની વાત કરે, "અરે ભાઈ, સ્વિટ્ઝરલેન્ડ તો ભાઈ પૃથ્વી ઉપરનો સ્વર્ગ છે." તો બહુ પૈસા વાળા ક્યાં જાય? સ્વિટ્ઝરલેન્ડ છે. ઘણા બધા પેરિસ જાય, અમેરિકા છે, જેવી જેની ચોઈસ. પણ એ વર્ણન સાંભળી અને ઈચ્છા વ્યક્ત થાય કે ના ના, આપણે જવું છે, એક દિવસ તો ફરવા જવું છે. સેમ ભગવાનને ખબર હતી કે કળિયુગના જીવો છે, આને મારે મારું ઐશ્વર્ય, મારા ધામનું વર્ણન બતાવવું પડશે, તો જ આ જીવો બધા ઈચ્છા કરશે કે ના ભગવાન, અમારે આવું છે તમારા ધામમાં. એટલે બ્રહ્માજી પ્રથમ જીવાત્મા જે છે, બ્રહ્મ સંહિતાની અંદર આબેહૂબ વર્ણન કરે છે. આબેહૂબ ગોલોક ધામનું કેવું ધામ છે, ક્યાં આવેલું છે, અને બ્રહ્મ સંહિતા નો રેફરન્સ લઈને જ આપણે ગોલોક ચાર્ટ બનાવેલો છે. ગોલોક ચાર્ટ આપણે બધા ભણી ગયા ને 5મા અધ્યાયમાં, તો એ ગોલોક ધામ જે ગોલોક ચાર્ટ છે એના ઉપરથી બનાવેલો છે, બરાબર. ભાગવતમ અને બ્રહ્મ સંહિતા. તો આપણે ભગવાનના કેવા છે? અંશો છે. કેવા? સનાતન અંશો. જેમ સમુદ્ર, આખો સમુદ્ર, અને એમાંથી એક બાલટી ભરી લો, અથવા એમાંથી એક ડ્રોપ પાણીનું લઈ લો, બેયની તમે જુઓ તો બેયમાં ક્વોલિટી સેમ છે, સમાન છે ને બેયમાં. તમે લેબોરેટરી કરાવો તો સેમ નીકળે ને કન્ટેન્ટ, બરાબર, પણ ક્વોન્ટિટી જુદી જુદી છે. એમ આપણા અને ભગવાનની અંદર ગુણોમાં સમાનતા છે. ભગવાન પણ સતચિત્ત અને આનંદ છે, આપણે પણ સતચિત્ત અને આનંદ. પણ ભગવાન છે એ વિભુ છે, અને આપણે કેવા છીએ? અણુ છીએ, નાના એવા. ભગવાન વિભુ સર્વવ્યાપી છે. આપણે કેવા છીએ? આપણે સર્વવ્યાપી નથી. આપણે હું અહીંયા છું તો હું અહીંયા જ છું, બરાબર, પછી હું બીજે ક્યાંય હોઈ શકે નહીં, બરાબર. એટલે તમે બધાએ ઓલી સગડી જોઈ હશે જૂના જમાનામાં. અહીંયા ઘણા બધા માતાજીઓ છે, બા છે, તમને ખબર હશે જૂના જમાનામાં ગામડામાં ઓલી સગડી ઉપર રસોઈ બનતી, તો ઓલા કાળા કોલસા અંદર મૂકવામાં આવે. કોલસા મૂકે, નીચે છાણું મૂકે, અને પછી કોલસા પ્રગટે. નાની એવી બારી હોય, એમાં છાણું મૂકવાનું, અને ઉપર જાળી હોય, જાળીની ઉપર બધા કોલસા ગોઠવી દેવાના હોય. પેલા એ કામ કરવું પડે, સગડી ભરવાનું. સગડી ભરાઈ જાય, રસોઈ બનાવવાનો ટાઈમ આવે, નીચે છાણું મૂકી દો કેરોસીન વાળું કરીને, બરાબર, જૂના જમાનાની વાત છે. અને પછી છાણું નીચે હોય, સળગે એટલે નીચેથી કોલસા સળગવાનું ચાલુ થાય. પછી એકવાર કોલસા બધા સળગી જાય, એકદમ લાલ ટમેટા જેવા થઈ જાય, પછી રસોઈ તમે બનાવી શકો. પણ તમે એમાંથી એક કોલસો અંદરથી લઈને બાજુમાં મૂકી દો તો બારે, તો શું થાય? એ કોલસો શું થાય? ઓલવાઈ જાય. એ કોલસો ફરીથી કેવો થઈ જાય? કાળો થઈ જાય, બરાબર. અને પછી એ કોલસો ફરીથી તમે ધારો કે સાણસીથી ઉપાડીને અંદર મૂકી દો તો ફરીથી લાલ થઈ જાય. સેમ આપણે બધાનું આવું થયું. આપણે ભગવાન સાથે હતા, એ એકદમ લાલ, બરાબર, ચળકાટ, ખૂબ જ જ્ઞાન, સતચિત્ત અને આનંદની પ્રકૃતિ ધરાવતા ભગવાન સાથે હતા. કોઈ માથાકૂટની જન્મ મૃત્યુ ધરાવ યાદીથી પરે, બરાબર, ભગવાનની લીલામાં સામેલ. પણ આપણને એમ થયું કે ના ના, મારે તો જુદું થવું છે ભગવાન. હું ખાલી તમે જ ભોગતા, હું ભોગતા નહીં, બરાબર. ભોગતા ભોગતા કરતા અત્યારે આપણે ભોગતા થઈ ગયા છે. રોજે રોજ ભોગતા, મારું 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 મારું, બરાબર. તો અહીંયા આવ્યા, જેમ કોલસો છૂટો પડ્યો અને કાળો પડી ગયો, એમાં આપણે પણ છૂટા પડ્યા, અને આજે આપણે ભગવદ્ ગીતા વૈદિક જ્ઞાન થી આપણે કાળા પડી ગયા. કાળા પડી ગયા એટલે અંધકારમય થઈ ગયા. આપણને હવે કઈ જ્ઞાન જ નથી, બરાબર. આપણે ભોગવવામાં આપણે જુદા થયા, અને આપણને બધું ભૂલાઈ ગયું. હવે આપણને બધાને પ્રશ્ન થાય, તમને બધાને ખાસ પ્રશ્ન થતો હશે કે ભાઈ, આ જે શરીર છે, પાપ કર્મ તો શરીર કરે છે, પુણ્ય કર્મ શરીર કરે છે, તો ચાલો આ આત્માને શું કામ ભોગવવું પડે? વારંવાર આત્મા છે અલગ અલગ શરીરમાં જાય ને એનો બિચારાનો કઈ વાંક ખરો? આવું શું કામ થાય? ત્યારે આપણને ભગવાન 15મા અધ્યાયના 8મા શ્લોકમાં શીખડાવે છે ઉદાહરણ આપીને. કારણ કે કન્સેપ્ટ અઘરો છે, સમજવું થોડુંક અઘરું પડે, તો ભગવાન ઉદાહરણ આપે. શું? તો કે જેવી રીતના પવન છે, સુગંધને એક સ્થળેથી બીજા સ્થળે લઈ જાય. પવનની પોતાની કોઈ સુગંધ છે નથી. પવન ગુલાબ ઉપરથી પસાર થાય તો સામેની સાઈડમાં જે ઉભા હોય તેની સુગંધ આવે? ગુલાબની. અને એ જ પવન આગળ જતા, ભલે ગુલાબની સુગંધ લઈને આગળ જતા જતા એ
ધારો કે કૂડા કચરા ઉપરથી મળ ઉપરથી પસાર થાય તો સામેની સાઈડમાં બદબુ આવશે ને દુર્ગંધ આવશે. એનો એ જ પવન છે, પણ ક્યારેક સુગંધ લઈને જાય છે ને ક્યારેક દુર્ગંધ લઈને જાય છે. સેમ વસ્તુ જે છે આત્મા છે એ આ શરીર ગ્રહણ કરે છે, કારણ કે એને ભોગવવું હતું એટલે ભગવાને પંચમહાભૂતનું શરીર આપ્યું. હવે આ પંચમહાભૂતના શરીરમાં મન, બુદ્ધિ અને અહંકાર આપ્યા, અને હવે એ ભોગ કરવાની કામનાના કારણે એના મન ઉપર જે કઈ છાપ પડેલી હશે, આત્મા એ છાપ લઈને આગળ ચાલે. જો ગુલાબની છાપ પડેલી હશે એટલે કે પુણ્ય કર્મની છાપ હશે તો એ ઉપર ગતિ થાય, સ્વર્ગની પ્રાપ્તિ થાય. અને જો દુર્ગંધ કૂડા કચરાની એ મન ઉપર છાપ પડેલી હશે તો આત્મા એ જ કૂડા કચરાની દુર્ગંધ લઈને જાય અને નીચલી યોની પ્રાપ્ત થાય છે. બરાબર. આત્મા છે એ ઓલા રથ, તમે યાદ કરો, આપણે રથ ઉપરથી સમજ્યા હતા આગળ 5 ઘોડા, બરાબર, એની લગામ એટલે મન, બુદ્ધિ એટલે સારથી, ને પાછળ આત્મા બેઠો છે રથી. તો આત્મા રથી હોવાના કારણે એને વારંવાર ભોગવવું પડે છે, કારણ કે આત્માને ભોગતા બનવું હતું એટલે શરીર પ્રાપ્ત થયું, એટલે આત્મા છે ભોગવે છે, અને એક શરીર ધારણ કરે, બીજું શરીર પાછું ગ્રહણ કરે છે. વારંવાર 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 આ સિક્વન્સ ચાલુ છે. હવે આ બધું સમજી કોણ શકે? આટલું બધું તમને આપણે સમજાવીએ, પણ જે લોકો ભગવાનના ભક્તો નથી, આ નથી સમજી શકતા. દેહાંતરની પ્રક્રિયા આપણે એને સમજાવીએ કે ભાઈ એક વખત મૃત્યુ થાય તો ફરીથી નવો જન્મ પ્રાપ્ત થશે. ઘણા બધા એમ થાય ક્યાં લખ્યું છે ભગવદ ગીતામાં નવો જન્મ પ્રાપ્ત થાય? તો બીજા અધ્યાયમાં બહુ ક્લિયર શ્લોક છે ને, જાતસ્ય હિ ધ્રુવ મૃત્યુ ધ્રુવમ જન્મ મૃત્યુસ્ય છે, કે જેનો જન્મ છે એનો મૃત્યુ નિશ્ચિત છે, અને જેનું મૃત્યુ થાય એનો ફરીથી પુનર્જન્મ નિશ્ચિત છે, કન્ફર્મ છે. તો ભગવાન અહીંયા એ જ સમજાવે છે કે આ સમજી કોણ શકે? તો કે ભાઈ જે મૂર્ખ છે ને, વિમૂઢા નાનું પશ્યંતી, જે મૂઢ છે, જે મૂર્ખ માણસો છે, અજ્ઞાની છે, એ આ બધું નહીં સમજી શકે. તમે એને ગમે એટલું સમજાવો નહીં સમજી શકે. બરાબર, કે શરીર કેવી રીતના છૂટે છે, પ્રકૃતિના ગુણોનો શું પ્રભાવ હોય. આપણે ગઈકાલે સત્વરજ અને તમ જોયું, એ ગુણોનો શું પ્રભાવ છે, કઈ રીતના આગળની ગતિ પ્રાપ્ત થાય, આ સમજી જ ના શકે. એ નહીં સમજી શકે કે આગળનું કયું શરીર મળશે. બરાબર, આગળ ફરીથી મનુષ્ય જન્મ પ્રાપ્ત થશે કે કાગડા કૂતરાની યોની પ્રાપ્ત થાય, ખબર નહીં પડે. તમને બધાને ખબર છે કે ઓલમોસ્ટ આપણે 40 વર્ષની ઉંમર થાય ને, તમારી ને મારી, એટલે ત્યાં સુધીમાં આપણે આપણું આગળનું નવું શરીર આપણે બનાવી ચૂક્યા છીએ. 40 વર્ષે જ આપણે બનાવી ચૂક્યા છીએ. બરાબર, જેવી કામના જેવા ભોગ ભોગવ્યા છે ને, જેવી મજા કરવાની ઈચ્છાઓ 40 વર્ષ સુધી કરી છે ને, અલ્ટિમેટલી બહુ ચેન્જીસ નથી થતો. પછી 40 વર્ષ પછી બહુ કન્સેપ્ટમાં બહુ પરિવર્તન નથી આવતું. જૂજ માણસો હોય છે જે ભક્તિમાં આવી જાય છે અને એના કન્સેપ્ટ છે ચેન્જ થઈ જાય છે. બાકી આ તમારી આજુબાજુમાં જો 40 વર્ષે માણસ જુગારી હોય ને, દારૂડિયો હોય, લંપટ હોય ને, એનો એ માણસ 60 વર્ષે એનો એ જ રહે, 70 વર્ષે માણસ એનો એ જ રહે છે. એમાં બહુ પછી પરિવર્તન નથી આવતું. નેક્સ્ટ બર્થમાં ફરીથી આ જન્મમાં કરેલા પાપ અને પુણ્ય મુજબ શરીર પ્રાપ્ત થાય છે. પણ આ બધું કોણ સમજી શકે? તો ભગવાન એક શબ્દ વાપરે છે, પશ્યંતી જ્ઞાન ચક્ષુષ. કોણ સમજી શકે? તો કે ભાઈ જ્ઞાન ચક્ષુ જેના ડેવલપ થયા છે એ. જ્ઞાન ચક્ષુ ડેવલપ ક્યારે થાય? જયારે તમે શાસ્ત્ર વાંચો, બરાબર, જયારે તમે ગુરુના શરણે જાઓ. એટલે જો મોટા મોટા સાયન્ટિસ્ટો છે ને, એ નથી સમજી શકતા દેહાંતરની પ્રક્રિયા, એ નથી આત્માના અસ્તિત્વને એ લોકો નકારે છે, પણ એ લોકો રિસર્ચ એનું સતત ચાલુ છે. અંદર ખાને ભલે એ બધાની સામે ન કરે, પણ અંદર ખાને એને ખબર છે કે સાલું કઈક એવું તત્વ છે તો ખરું જેના કારણે આમાં કોન્શિયસનેસ આવે છે, ચેતના આવે છે. કારણ કે જો ડેડ બોડી છે એમાં કમ્પોઝિશન તો સેમ છે ને. ધારો કે હમણાં જ આ શરીરમાંથી આત્મા છૂટી જાય, બરાબર, તો શરીર જે પડ્યું છે એ જયારે આત્મા હતો અને આત્મા નથી ત્યારે શરીર તો સેમ છે કે નહીં? ત્યારે એની અંદર પાણી છે, હાડકા છે, ચામડી છે, બધું છે ને, કેલ્શિયમ છે, ફોસ્ફરસ છે, મેંગેનીઝ છે, બધું છે. પણ આત્મા છૂટી ગયો, બરાબર, તો એક વસ્તુ નીકળી ગઈ. શું? ચેતના જતી રહી. જે પેલા હસતું તું, બોલતું તું, હાલતું તું, ચાલતું તું, ખાતું તું, પીતું તું, પચાવતું તું, શ્વાસ લેતું તું, આ બધી પ્રક્રિયા કેવી થઈ જાય? બંધ. બરાબર. તો વૈજ્ઞાનિકોને પણ ખબર છે કે સાલું આ એવું કયું તત્વ નીકળી જાય છે કે આ ટોટલ આખી સિસ્ટમ છે ફેલ થઈ જાય છે. કમ્પ્લીટલી આ 5 ફૂટ 6 ઇંચનું, બરાબર, 5.5 ફૂટનું આ જે દાગીનો છે કમ્પ્લીટલી કેવો થઈ જાય છે? હેંગ થઈ જાય છે, બંધ થઈ જાય છે. તો રિસર્ચ કરે છે. કાચની પેટીમાં એ જે મૃત્યુની નજીક હોય ને,
બરાબર, એને કાચની પેટીમાં મૂકી દે છે અને એ લોકો કેમેરા અને સેન્સર ને ઘણું બધું ફિટ કરીને જોવાનું ટ્રાય કરે છે કે મૃત્યુ થાય ત્યારે શું ફેરફાર થાય છે. બરાબર, પણ આજ સુધી એ સમજી શક્યા નથી. શું કામ નથી સમજી શક્યા? તો કે જ્ઞાન ચક્ષુ ડેવલપ નથી થયા. ભગવદ ગીતા કોઈ દિવસ વાંચી નથી, કારણ કે જો ભગવદ ગીતા વાંચે ને તો એને ખબર પડી જાય કે ભગવદ ગીતામાં લખ્યું છે. બરાબર, હવે આગળ ભગવાન કહે છે કે કોણ સમજી શકે, ના સમજી શકે આગળ જોયું. હવે અહીંયા ભગવાન એમ કહે છે કોણ સમજી શકે, પણ આ શ્લોકની અંદર એક સૌથી મહત્વનો શબ્દ છે યોગિનશ્ચેન યતંતો યોગિનશ્ચેન પશ્યન્ત્યા આત્મ અન્યવસ્થિતમ. એ જાણી જાય છે. કોણ જાણી જાય છે? તો કે આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલો પ્રયત્નશીલ અધ્યાત્મવાદી, એટલે કે ભક્તિ યોગી સરળ શબ્દમાં. બરાબર, તો અહીંયા જે યોગીન શબ્દનો અર્થ ભક્તિ યોગી. યોગીન એટલે ઓલો યોગી નહીં, કહેવાતા યોગી નહીં, સવારે ઉઠીને યમ નિયમ આસન ને પ્રાણાયામ કરે એ યોગીની વાત નથી. યોગી એટલે કોણ? યોગીની વ્યાખ્યા ક્યાં આવી હતી? બોલો. ભગવાને યોગી વિશે કહ્યું અને સૌથી ઉત્તમ યોગી અથવા તો અલ્ટિમેટ યોગી કોણ છે? ક્યાં કહ્યું? 6થા અધ્યાયમાં. શું કહ્યું હતું? એકાંતમાં રહી અને તપસ્યા કરે. તો હિમાલયમાં જાય એને યોગી કહેવાય, એકાંતમાં જાય. ઓકે ઓકે, હા, એટલે હું એ જ રિફર કરું છું, પણ અહીંયા નહીં, ઉત્તમ યોગીની વાત થાય છે. ઉત્તમ યોગી એ કહેવાય કે જે ભગવાનની ભક્તિ કરે. યોગી નામ છઠ્ઠા અધ્યાયનો 34 6.34 47 6.47 યોગિનામ અપી સર્વેષામ મદ્ગતે નંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો માં સમય યુક્તતમ મત. ઉત્તમ યોગી એ છે કે જે મને શ્રદ્ધાપૂર્વક ભજે છે. એટલે અહીંયા યોગીન શબ્દનો અર્થ અધ્યાત્મવાદી કર્યો છે. તમને બધાને એમ થાય કે બીજી અમે ભગવદ ગીતા વાંચીએ ને ત્યાં તો યોગીનો અર્થ યોગી જ કર્યો છે. પ્રભુપાદે કેમ અહીંયા અધ્યાત્મવાદી કર્યો છે? કેમ અહીંયા પ્રભુજી મને ભક્તિ યોગી તરીકે સમજાવે છે? અહીં ભક્તિની તો કઈ વાત નથી. બરાબર, પણ આગળના શ્લોકના સંદર્ભમાં રેફરન્સ લઈને જ્યારે અનુવાદ પ્રભુપાદ આપે છે, એક્ઝેક્ટ ભગવાન જે કહેવા માંગે છે ને એ રીતના પ્રભુપાદ અનુવાદ આપે છે, કારણ કે આગળના બધા શ્લોકને ધ્યાનમાં લઈને અનુવાદ આપે છે. તો એટલા માટે અહીંયા અધ્યાત્મવાદી. હવે અધ્યાત્મવાદી બધું જોઈ શકે, જે ભક્તિમાં જે સ્થિર છે જોઈ શકે. શું જોઈ શકે? બરાબર, તો કે કઈ રીતના દેહાંતર થાય છે. બરાબર, બાકી જે લોકો ના મન વિકસિત નથી, જે લોકો આત્મ સાક્ષાત્કારનો પ્રયત્ન નથી કરતા, એ લોકો પ્રયત્ન કરે છે. કોણ? વૈજ્ઞાનિકો. પણ એને આજ સુધી કઈ પ્રાપ્ત થયું નથી. શું કામ પ્રાપ્ત ના થાય? કારણ કે યોગીન બન્યા નહીં. યોગીનશ્ચેન, જો યોગી બનશે, અને એમાં પણ કયા યોગી? તો કે ભક્તિ યોગી. ભક્તિ યોગી બનશે તો સમજાઈ જશે, ત્યાં સુધી સમજાય નહીં. હવે આગળ ભગવાન કહે છે, અને ભગવાન વૈજ્ઞાનિકોને જવાબ આપે છે. ઘણા બધાને પ્રશ્ન થાય, ઘણા બધા વૈજ્ઞાનિકો એમ કહે છે કે આ બધું ઓટોમેટિક છે. જે કઈ છે કેવું છે? ઓટોમેટિક. પૃથ્વી એના ધરી ઉપર ફરે છે, ઓટોમેટિક. પૃથ્વી સૂર્યની પ્રદક્ષિણા કરે છે, ઓટોમેટિક. એની મેળે મેળે ફરે છે. બરાબર, એમાં કોઈ બીજા ઈશ્વરની શક્તિ નથી. બરાબર, તો ભગવાન એને જવાબ આપે છે, ગામા વિશ્ય ભૂતાની ધાર્યા, ધાર હું ધારણ કરું છું, ધાર્યામી અહમ ઓજસા, ઓજસ એટલે શક્તિ, મારી શક્તિના કારણે ધાર્યામી હું ધારણ કરું છું. બરાબર, ગામ આવિશ્ય, ગામ આવિશ્ય, ગામની અંદર, ગામ એટલે લોકની વાત થાય છે. આવિશ્ય હું પ્રવેશ કરું છું, ભૂતાને દરેક જીવોની અંદર પણ પ્રવેશ કરું છું, દરેક લોકની અંદર હું પ્રવેશ કરું છું, અને એ બધાને હું ટકરાવા નથી દેતું. કોઈ દિવસ તમને સાંભળ્યું કે ભાઈ ચાલો આજે છે, બરાબર, રેગ્યુલર શિયાળો ઉનાળો દિવસ રાત ને બધું અત્યારે થતું હોય, તો ત્યારે એવું થયું કે ના ના હવે બધું બંધ, પૃથ્વી આજે રજા ઉપર હોય, ઘડિયાળ ભલે ફરે પૃથ્વી નહીં ફરે, કાં તો કે ભાઈ રજા ઉપર છે. એવું બને? ના બને. શું કામ? તો કે ભગવાન એમ કે છે કોઈને ધારણ કરું છું ને મારા કારણે એની ગતિમાં ધરીમાં ફરે છે. આગળ કે છે પુષ્ણામી ચૌષધિ સર્વા સોમો ભૂત્વા રસાત્મકમ. પેલા આપણે જોયું ગ્રહ મંડળો ને ભગવાન ધારણ કરે છે. પછી ભગવાન એમ કે છે કે ચંદ્ર થઈને સગડી વનસ્પતિઓને હું જીવન રસ આપું છું. આપણે એક જ પ્રકારની જમીન, એક જ પ્રકારનું ખાતર, એક જ પ્રકારનું પાણી, એક જ પ્રકારનો સૂર્યપ્રકાશ
છતાં તમે એક જગ્યાએ ટમેટા વાવો છો, ખાટા નીકળે, બરાબર, અને એક જગ્યાએ આંબો વાવો ને કેરી એમાંથી, તો કેવી મીઠી થાય. અને એક જગ્યાએ ગુલાબ વાવો તેમાંથી સુગંધ આવે, અને એક જગ્યાએ કારેલા વાવો તેમાંથી કડવી સુગંધ આવે, કડવી સ્મેલ આવે. તો આ બધું સુગંધ, આ બધો રસ, આ બધો ટેસ્ટ કોણ ભરવા ગયું હતું? વૈજ્ઞાનિકો જાય છે કે ભાઈ ચાલો ટમેટાને ખાટા બનાવવાના છે, ઇન્જેક્શન આપી દઈએ? વૈજ્ઞાનિકો ટેસ્ટ આપે છે? નહીં. ભગવાન એમ કહે છે કે હું જ ઓશ્રામી ચૌષધિ સર્વા સોમો ભૂત્વા રસાત્, હું જ ચંદ્ર બની અને સઘળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. ભગવાન છે આપણા માટે જીવન રસ પ્રદાન કરે છે. જો આપણે તો બધા ભગોડા છીએ, ભાગીને આવીએ છીએ, પણ છતાં ભગવાન કેટલું ધ્યાન રાખે છે. હવે ભગવાન વનસ્પતિઓમાં રસ તો આપે, બરાબર, કેરીની અંદર મધમસ્તો રસ આપે, કેસર કેરી અત્યારે સીઝન ચાલે છે, બરાબર, રસ પણ ભગવાન આપે, પણ હવે પચાવશે કોણ? જો આપણે કેટલા બધા ડિપેન્ડેબલ છીએ, તમે ને હું. આપણને એમ થાય કે અમે કૃષ્ણ નથી માનતા, નથી એ ભગવાન, હું તો નાસ્તિક છું ભાઈ, સનાતન ધર્મમાં હું નથી માનતો, બરાબર, હું તો બીજા ધર્મનો છું, કૃષ્ણ નથી માનતો. કઈ વાંધો નહીં ભાઈ, કોઈ પણ ધર્મના છે, કેરી ખાય છે ને, બધા ફ્રૂટ ફળાદી વેજીટેબલ ખાય છે ને, એની અંદર રહેલો ટેસ્ટ ભગવાન એમ કે એ ટેસ્ટ તો હું જ આપું છું. એ ટેસ્ટ તો ભગવાન તમે આપો, રસ તમે આપો, પણ હવે પચાવવા માટે શું? તો કે ભગવાન કે છે અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમાશ્રિત, કે બધા જ પ્રાણીઓના દેહની અંદર હું આશ્રય લઉં છું, હું અંદર બેસું છું, જઠરની અંદર. અને બેઠા બેઠા ભગવાન શું કરે છે? તો કે બધું હું પચાવું છું. તમે જે કઈ ખાવ છો ને ભાઈ, 4 પ્રકારના અન્ન, એ બધું હું પચાવી દઉં છું, બરાબર. અને હું જ એ પ્રાણ અને અપાન ને જે વાયુઓ છે, 5 પ્રકારના વાયુઓ જે છે, એની ગતિ હું કરું છું, બરાબર. ગળી જવાના, ચાવવાના, ચૂસવાના, ચાટવાના, તો આવા જે 4 પ્રકારના જે ફૂડ છે, તો ભગવાન કે એ હું જ પચાવું છું. જો આપણે પચાવવા માટે પણ, બરાબર, આપણે સ્વતંત્ર નથી. ભગવાન આપણા જઠરમાં બેઠા છે. અને હવે 15મા અધ્યાય 15મો શ્લોક આવે, આપણને એમ થાય કે હું વેદો વાંચી લઉં, હું પુરાણો વાંચી લઉં. ઘણા બધા સમાજમાં વેદાંતિઓ જોવા મળે છે, તમારી આજુબાજુમાં હશે, અને તમે એને પૂછો કે ભગવાન એટલે કોણ, તો એમ કહેશે કે ભગવાન તો નિરાકાર છે, બરાબર. ભગવાન કેવા છે? નિરાકાર છે. ભગવાન છે નિર્ગુણ છે. તો હવે શ્રીલ પ્રભુપાદજીની જો ભગવદ ગીતા વાંચી લે, 15મા અધ્યાયનો 15મો શ્લોક બરાબર વાંચી લે, તો એનો કન્સેપ્ટ ક્લિયર થઈ જાય. 15મા અધ્યાયના 15મા શ્લોકમાં ભગવાન ક્લિયરલી કહે છે સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો મત સ્મૃતિર જ્ઞાનમ અપોહનમ ચ વેદેશ્ચ સર્વેર અહમ એવ વેદ્યો વેદાંત કૃત વેદવિત એવ ચ અહમ. અરે ભાઈ, વેદેશ્ચ સર્વેર અહમ એવ વેદ્યો, 4 વેદો વાંચી લો, 108 ઉપનિષદો વાંચી લો, 18 પુરાણો વાંચી લો, સાહિત્ય વાંચી લો, સંહિતાઓ, અરણ્યક, બરાબર, રામાયણ, મહાભારત, ભગવદ ગીતા, બધું વાંચી લો, પણ અલ્ટિમેટલી સાર શું હોવો જોઈએ? તો કે ભાઈ કૃષ્ણને જાણવા. કૃષ્ણની ભક્તિ એ અલ્ટિમેટ સાર છે, બરાબર. ભગવાન પોતે અહીં કહે છે, બરાબર. હવે ઘણા બધા એમ કે ભાઈ ભગવાને ભગવદ ગીતા નથી બોલી, એ તો એના હૃદયની અંદર છે ને પરમાત્મા બેઠા હતા, પરમાત્મા એ બોલી છે, પરમ તત્વ એના હૃદયમાં અંદર બેસી ગયું હતું ને એના મુખેથી બોલતું હતું, ઘણા બધા કહે છે, બરાબર. તો ભગવાન આગળ કે છે ઈશ્વર સર્વભૂતાનામ હૃદય અર્જુન તિષ્ઠતિ, કે ઈશ્વર છે એ સર્વભૂતાનામ, દરેકના હૃદયમાં બેઠા છે, ભગવાન એવું કે છે. અચ્છા, એ ઈશ્વર કોણ છે? તો ભગવાન અહીંયા કે છે સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો, ભાઈ બધાના હૃદયમાં તો હું જ બેઠો છું, તો ઈશ્વર એટલે કોણ થયા? અહીંયા ભગવાને કીધું હૃદયમાં હું બેઠો છું. આગળ ભગવાન એમ કહે છે કે ઈશ્વર બધાના હૃદયમાં બેઠા છે. બ્રહ્મ સંહિતાના પહેલા શ્લોકની અંદર ભગવાન બ્રહ્માજી પોતે ઈશ્વરની વ્યાખ્યા આપે. શું આપે છે? બરાબર, ઈશ્વર પરમ કૃષ્ણ. ઈશ્વર કોણ છે? પરમ, બરાબર. પરમ ઈશ્વર કોણ છે? તો કે કૃષ્ણ. કૃષ્ણ સિવાય કોઈ ઈશ્વર છે? નથી, બરાબર. સેમ શિવજી છે એ રુદ્રગીત, શ્રીમદ ભાગવતમ. સેમ વસ્તુ શિવજી છે એ પદ્મ પુરાણની અંદર માતા પાર્વતીજીને. સેમ વસ્તુ શિવજી છે બ્રહ્મ વૈવર્ત પુરાણ, બરાબર, માતા પાર્વતીજી સાથેનો સંવાદ. સેમ શિવજી છે રામાયણ બાલકાંડ, બરાબર, માતા પાર્વતી સાથેનો સંવાદ. કેટલા રેફરન્સ જોઈએ બોલો તમારે કે કૃષ્ણ છે ભગવાન છે? તમે કયો એ શાસ્ત્રમાંથી, બરાબર. રામાયણમાં છે, મહાભારતમાં છે, ભગવદ ગીતામાં છે, શિવજી કે છે, બ્રહ્માજી કે છે, ઇન્દ્ર કહે છે.
પણ આપણને વિશ્વાસ આવતો નથી. ભગવાન તો આય છે ને ભગવાન તો ઓલા છે ને ભગવાન તો ઓલાય છે ને ભગવાન તો ઓલાય છે. અરે કે તો છે સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો. આગળ કે છે ઈશ્વર જે હૃદયમાં બેઠા છે, અહીંયા કે છે હૃદયમાં હું બેઠો છું. તો ઈશ્વર અને કૃષ્ણમાં શું તફાવત છે? અહીંયા ક્યાંય આખી ભગવદ ગીતામાં કૃષ્ણ એવું કીધું કે ભાઈ ભગવદ ગીતા હું નથી બોલ્યો, એ ઈશ્વર બોલતા હતા મારા અંદરમાં. આટલું બધું જ્ઞાન આપે તો એક સેન્ટેન્સ કૃષ્ણ ઉમેરી ના શકે? ઉમેરેલું છે આખી ભગવદ 700 શ્લોકમાંથી એક શ્લોક એવો બતાવો કે જેમાં કૃષ્ણ એવું કીધું હોય કે હું ભગવાન નથી. લાવો હું તમને 10 શ્લોક એવા આપું કે જેમાં ભગવદ ગીતામાં ભગવાન એમ કે છે હું જ ભગવાન છું અને મારા સિવાય કોઈ ભગવાન છે નહીં. ત્યાં સુધી કે છે કૃષ્ણ મારા સિવાય કોઈ ભગવાન નથી, બધા મારી નીચે છે, બધાનો જન્મ મારાથી જ થાય છે. તમે જેનું નામ લ્યો એ બધા. બરાબર. સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો. બધાના હૃદયમાં હું રહું. ભગવાન શું કરો હૃદયમાં બેઠા બેઠા તમે? હે? તો ભગવાન કે હું સ્મૃતિ આપું. શું આપું? સ્મૃતિ, યાદ શક્તિ. ઘણા બધાને એમ થાય કે મારી બહુ યાદ શક્તિ છે, મને બહુ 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 શાર્પ, મારી મેમરી એકદમ શાર્પ, મને બધું યાદ રહી જાય, એકવાર સાંભળું મને યાદ રહી જાય. અરે દીકરા, એ સ્મૃતિ કૃષ્ણ આપી રહ્યા છે. પછી ભગવાન કે છે મત સ્મૃતિ જ્ઞાન. જ્ઞાન ભગવાન એમ કે છે હું જ્ઞાન આપું છું. જો અંદર બેઠા બેઠા જ્ઞાન આપે. હું તમને શું કામ વારંવાર કહું કે ભાઈ તમે માળા કરો, માળા કરો, માળા કરો, જપ કરો, જપ કરો, ભોગ લગાડો. જ્ઞાન તો અંદરથી પ્રગટ થશે. બરાબર. આગળ 10મા અધ્યાયમાં કીધું દદામી બુદ્ધિ યોગમ, અને અહીંયા ભગવાન એમ કે છે જ્ઞાન હું આપીશ અંદર બેઠો બેઠો. બાકી જો ભગવદ ગીતા ગમે એટલી સમજાવો અને જે લોકો જપ નથી કરતા ને એ લોકો આગળ લેવલ 2, 3, 4 માં કન્ટિન્યુટી નથી જાળવી શકતા. એ લોકો લેવલ 1 માં આવે, 1-2 વખત આવે, ખૂબ વખાણ કરે, ઓહો પ્રભુજી બહુ મજા આવી, ખૂબ સરસ સમજાવ્યું. માળા ના થાય થોડાક દિવસ પછી એ પ્રભુજી ભૂલાઈ ગયા ને એ ભગવદ ગીતા ભૂલાઈ ગઈ ને એ ભગવદ ગીતાના ઉપદેશો ભૂલાઈ ગયા. વાય? કારણ કે નામ જપ ના થયું. એટલે હું કહું છું તમે નામ જપ કરો, જ્ઞાન અંદરથી પ્રગટ થશે, ભગવાન આપશે. બરાબર. તો આગળ ભગવાન કે છે અપોહનમ ચ, અપોહનમ ચ એટલે કે હું ભૂલવાડી દઉં છું. વિસ્મૃતિ, યાદ તો રખાવે છે, જ્ઞાન આપે ને ભૂલવાડી દે. બરાબર. ભૂલવાડી શું કામ દે? તો કે ભાઈ જો બધું યાદ રહે ને તો બહુ તકલીફ પડે. પ્રિયજન આપણા ગુજરી ગયા હોય, આપણને છોડીને જતા રહ્યા હોય, કોઈ પ્રિય પાત્ર આપણને છોડીને જતું રહ્યું હોય, સતત યાદ આવે તો તકલીફ પડે ને. જીવન કઈ રીતના જીવવું? આખી જિંદગી જીવી શકાય? મેં તમને હમણાં કીધું કે મૃત્યુ થાય તો કેટલા દિવસ રુદનનો અવાજ આવે ઘરમાંથી? 10 દિવસ 12 દિવસ રુદન. બરાબર. પ્રિયજનો રડે. જેવો 12મું 13મું પૂરું થાય રુદન ધીમે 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 ઓછું થતું જાય. મહિનો થાય, 2 મહિના થાય એટલે ફરીથી એ જ ઘરમાંથી હસવાના અવાજ ચાલુ થાય. ફરીથી તમારી આપણી પુણ્યતિથિ આવે તો એક દિવસ બધા આપણો ફોટો જોઈને યાદ કરે કે આહા હા સરસ હતા તો સારું હતું, આમ હતું તેમ હતું. એક દિવસ તમારું ગુણાનુવાદ કરવામાં આવે છે અને બીજે દિવસે ફરીથી એ જ વહી જિંદગી વહી રફરત. બરાબર. વહી રફતાર. ફરીથી બધું ભૂલાઈ જાય છે. શું કામ? કૃષ્ણ પોતે ગુણ આપે છે અપોહનમ ચ. કારણ કે નહીતર આપણે જીવી ના શકીએ. કારણ કે આપણે આવ્યા શું કામ? આવવાનું પ્રયોજન શું? ભોગો ભોગવવાનું, મજા કરવાનું. એટલે આવ્યા છીએ ને આ જગતમાં જન્મ એટલે લીધો ને આપણે ભગવાન પાસેથી વિખૂટા પડ્યા. તો ભગવાન ઈ ધ્યાન રાખે છે. જો તમે તો મજા કરવા ગયા છો, સતત તમે આ બધું યાદ રાખશો તો મજા કેમ કરશો? ચલો ભૂલવાડી દઉં, નથી યાદ કરવાનું એ બધું ભૂલો, આગળ મજા કરો. મજા કરવી છે ને કરો મજા, ભોગવો ભોગવો. બરાબર. કૃષ્ણ કેટલું ધ્યાન રાખે છે તમે જો. તમે કીધું ભોગો ભોગવો, ભગવાન કે કાંઈ વાંધો નહીં, હું વ્યવસ્થા કરું છું એના માટેની. બરાબર. તો વેદેશ સર્વે અહમ એવ વેદ્યો. બધા વેદો જાણીને કોને જાણવાના? કૃષ્ણને જાણવાના છે આપણે. બરાબર. વેદાંત કૃત વાંચી, વેદાંત સૂત્ર વાંચી અને કોને જાણવાના? કૃષ્ણને જાણવાના. અરે વેદાંત કૃતનું સંકલન કરતા કૃષ્ણ પોતે છે. વેદો કૃષ્ણમાંથી આવે છે. ભાગવતમ વાંચો, ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 1 શ્લોક 1. તેને બ્રહ્મ હૃદય આદિ કવયે. હું બ્રહ્માજીના હૃદયમાં હું જ 4 વેદોનું જ્ઞાન તો હું આપું છું. અને આજે ઘણા બધા મૂર્ખાઓ એમ કહેતા હોય કે કૃષ્ણ છે સામાન્ય પુરુષ, ઐતિહાસિક પુરુષ હતા. બરાબર. કારણ કે ભાગવતમ માનવા માટે તૈયાર નથી ભાગવતમ. બરાબર. તો 4 વેદો વાંચીને જાણવાનું શું છે? કૃષ્ણ. તો બિલકુલ તમને ને મને મોકો મળ્યો છે. તમને ને મને શ્રીલ પ્રભુપાદજીના આશીર્વાદ પ્રાપ્ત થયા છે આપણને બધાને. બરાબર. તો બિલકુલ ધ્યાન ચૂકશો નહીં. જેવી રીતના અર્જુનને શું દેખાતું હતું? પક્ષીની આંખ. ગુરુ દ્રોણ પૂછે છે શું દેખાય અર્જુન? તો કે ભાઈ મને એક્ઝેક્ટલી પક્ષીને. બીજા બધાને પૂછે છે શું કે છે? ટેકરી દેખાય છે, ઝાડવું દેખાય છે, નદી દેખાય છે, ડાળખી દેખાય છે, પાંદડા દેખાય છે. એમાં અહીંયા બધાને બધું દેખાય છે આ જગતની અંદર.
પૈસા દેખાય છે, રૂપિયા દેખાય છે, સુંદર સ્ત્રી દેખાય છે, મજા કરવાના સાધનો દેખાય છે, પણ તમને ને મને શું દેખાવું જોઈએ? કૃષ્ણ દેખાવા જોઈએ, કૃષ્ણના ચરણ કમળ દેખાવા જોઈએ. બરાબર, ધ્યાન બિલકુલ ચૂકશો નહીં. એક વખત ધ્યાન ચૂકી ગયા ને ફરીથી મનુષ્ય જન્મ પ્રાપ્ત થવો એ બહુ રેર છે, બહુ અઘરું છે. ગૃહસ્થાશ્રમમાં છો, જેટલી ભક્તિ થાય, જેવી રીતના ભક્તિ થાય કરો, યેન કેન પ્રકારે કરો, રોજે સમય કાઢો. એવું નહીં કે ના હું રિટાયર્ડ થઈ જાય પછી કરીશ. જે લોકોએ આવું વિચાર્યું છે ને એ લોકો આજ સુધી ભક્તિ કરી શક્યા નથી. કારણ કે આખી જિંદગી જે કર્યું ને એ જ તમે રિટાયર્ડ થઈને કરવાના. આખી જિંદગી કોકની ચાળી ચુગલી કરી છે ને તો રિટાયર્ડ થયા પછી સ્વભાવ તમારો એનો રહે. આખી જિંદગી જોબ કરી, જોબ પૈસા કર્યું ને એ માણસો રિટાયર્ડ થઈને ફરીથી જોબ ગોતે છે. તમે જોજો તમારી આજુબાજુમાં. ગવર્મેન્ટ રિટાયર્ડ કરે તો પ્રાઇવેટમાં ઘૂસી જાય. અરે કેટલું કામ કરવું છે હવે, ક્યાં જવું જ ભેગું કરીને? બાંધી જવાનું જ ભેગું, ડોકે બાંધીને જવાનું છે. અરે ભગવાનનું નામ લ્યો યાર. મોટા સમ્રાટો, પરીક્ષિત મહારાજ, ભરત રાજા. હવે તમારે મારી પાસે 100-200 વારનું કદાચ મકાન હોય, એમાં બરાબર માથે લોન બોલતી હોય છે, બરાબર, અને આપણે એમ થાય હું મજા કરી લો. હવે એ ભરત રાજા આખા પૃથ્વીના સમ્રાટ હતા, બરાબર, અને એ એમ કે છે કે ના બધું છોડીને મારે તો ભગવત પ્રાપ્તિ માટે નીકળી જવું છે. નીકળી ગયા હતા તો આપણે બધું છોડીને તો ના નીકળીએ, બરાબર. આપણું ઘર, સંસાર, પરિવાર છોડીને ના નીકળી શકે એટલી શુદ્ધતા નથી તમારા મારામાં. પણ જ્યાં છીએ ત્યાં બેઠા તો ભક્તિ થોડીક તો કરી શકીએ, કરવી જોઈએ. મનુષ્ય જન્મ પ્રાપ્ત થયો છે એનો એ અલ્ટિમેટ ગોલ છે, બરાબર. હવે આ બધું આખું અધ્યાયનું આપણને ભગવાને જ્ઞાન આપ્યું, ભગવાને એના ધામ વિશે કહ્યું, ભગવાને આપણને વેદો વિશે સમજાવ્યું. આ બધું આપણે જાણીએ તો આપણો સંશય જે છે, ડાઉટ, આપણા મનમાં ડાઉટ છે દૂર થઈ જાય ને. આગળ 7મા અધ્યાયમાં કીધું મત પરતરમ ન અન્ય કિંચિત અસ્તિ ધનંજય, બરાબર. મેં તમને અલગ શાસ્ત્રોના રેફરન્સ આપ્યા. શિવજી શું કે છે, બ્રહ્માજી શું કે છે, આ બધું જાણ્યું. આનાથી શું થાય? એક ડાઉટ ક્લિયર થાય આપણા મનમાં. શું ડાઉટ છે આપણા મનમાં? કે આપણા મનમાં એક ક્લેરિટી નથી. તમે જો હિન્દુઓને પૂછો તો, સનાતન ધર્મીઓને પૂછો ને ભગવાન કોણ છે, મોટા ભાગના પાસે જવાબ જ નથી. ઘણા બધા એમ કે છે 33 કોટી ભગવાન છે, ઘણા બધા એમ કે 33 કરોડ દેવતાઓ છે, ઘણા બધાને પૂછો તેમ કે બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ એ ભગવાન છે, મોટા ભાગના પૂછો તેમ કે શિવજી ભગવાન છે, ઘણા બધાને પૂછો તેમ કે દેવી છે ભગવાન છે. દેવી જ ન હોય તો શિવજી, બ્રહ્માજી, વિષ્ણુજી નો જન્મ કેમ થાય, બરાબર? સ્ત્રી વગર જન્મ કેમ થઈ શક્ય કેમ બને? આવા મૂર્ખ સ્ટેટમેન્ટ હોય છે. શું કામ? કારણ કે શાસ્ત્ર વાંચતા નથી, ભગવદ્ ગીતા વાંચતા નથી, એટલા માટે. એટલે ભગવાન આ શ્લોકની અંદર એમ કે છે કે આટલું બધું મેં તમને સમજાવ્યું, તમારા 15 અધ્યાય પૂર્ણ થયા. હવે તો સંશય રહિત થઈ જાઓ, હવે તમે ડાઉટ રહિત થઈ જાઓ, મનમાં બધા સંશયો કાઢો. ભગવાન એમ કે છે જે કોઈ મનુષ્ય સંશય રહિત થઈ જાય, સંશય રહિત થઈને શું? તો કે મને પૂર્ણ પુરુષોત્તમ માને. કોને? જાનાતિ પુરુષોત્તમ. ઘણા અલગ સંપ્રદાય સમાજમાં ચાલી રહ્યા છે, તે પોતાના પૂર્ણ પુરુષોત્તમ, બરાબર, ને બળજબરીથી બેસાડી દીધા છે. કોઈ શાસ્ત્રમાં ઉલ્લેખ નથી, અને ઇવન શાસ્ત્રોમાં પણ છેડછાડ કરી રહ્યા છે. શાસ્ત્રમાંથી એવા શ્લોકો ઉપાડી આવે છે, બરાબર, અને એનું અનુવાદ પોતાના સ્વાર્થ પ્રેરિત અનુવાદ આપે છે. ના અહીંયા અમારા, બરાબર, કે અમારા પૂર્ણ પુરુષોત્તમનો અહીં ઉલ્લેખ છે. કાલે જ હું મને ફરતો એક રીલ્સ મળી, બરાબર. તે રીલ્સમાં એવું હતું કે ભાઈ અમારા જે પૂર્ણ પુરુષોત્તમ છે એ કણે કણમાં નિવાસ કરે છે, એ જ અમારા પૂર્ણ પુરુષોત્તમ છે. કૃષ્ણ નહીં હો, અમારા પૂર્ણ પુરુષોત્તમ. તમે તો સમજી ગયા છો કે આ મારો અંગુલી નિર્દેશ છે, બરાબર. તો આવું બધું જ્ઞાન પીરસવામાં આવે છે. આખી ભગવદ્ ગીતામાં એમ કે છે ભગવાન કે હું જ સર્વસ્વ, બધી જગ્યાએ કણ કણમાં હું બિરાજુ. ભાગવતમ ની અંદર કે છે. પણ આ બધા ખબર નહીં ક્યાંથી આવું જ્ઞાન લઈ આવે છે, ને ખબર નહીં એના ફોલોવર્સના ઢગલો છે. કેટલા બધા મંદિરો છે ફોરેનમાં, અહીંયા બધા, અને માણસો ચાંદલા કલી કરીને બધા નીકળી જ પડ્યા છે પાછળ ફોલોવર્સ બનવા. શાસ્ત્ર ખોલવું જ નથી, ભગવદ્ ગીતા, ભાગવતમ ખોલવું જ નથી, નેવર. અને એ લોકો જે આપે છે એ વાંચવું છે. જયારે હમણાં પોતે લખેલા છે, આજકાલ લખેલા ગ્રંથો છે એનો રેફરન્સ આપે છે, પણ વેદોનો, ભાગવતમનો રેફરન્સ નહીં. ના, એ ખોટો. એટલે ભગવાન એમ કે છે કે આટલું બધું સમજાવે છે અમારી પરંપરા, મારી પરંપરામાંથી આવતા પુરુષોત્તમને, તો હવે સંશય રહિત થઈ જાવ અને મને પૂર્ણ પુરુષોત્તમ માનો. જાનાતિ પુરુષોત્તમ, બરાબર. અને જો આવું તમે માનશો તો સર્વ વિદ ભજતી મામ સર્વ ભાવેન ભારત. એ બધું જાણનારો છે, એ બધું જાણનારો છે. જે કૃષ્ણને જાણી લે છે ને બીજું કઈ જાણવાની જરૂર પડતી
નથી. નરસિંહ મહેતાને વેદો વાંચવાની જરૂર નથી. મીરાબાઈને વેદો પુરાણો ઉપનિષદો વાંચવાની જરૂર નથી, કારણ કે એનો સાર ગ્રહણ કરી લીધો. સાર શું? કૃષ્ણ. બરાબર. એને જરૂર નથી. એને વેદોનું જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું. નરસિંહ મહેતાને જ્ઞાન હૃદયમાં બેઠા બેઠા ભગવાને આપી દીધું. બરાબર. અને એ પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે. એટલે બહુ મહત્વનું છે. બરાબર. તો શાસ્ત્રો ઉપર ક્યારે શંકા કરવી જોઈએ નહીં. ભગવાન ઉપર ક્યારે શંકા કરવી જોઈએ નહીં. ભગવાન પોતે આ શ્લોકની અંદર કહ્યું છે. બરાબર. ને પ્રભુપાદ પોતે કહે છે કે કોઈ વ્યક્તિ ધારો કે વેદો વાંચે અને જો એનો સાર ગ્રહણ ના કરે ને, બરાબર, અને કૃષ્ણને ના જાણે ને, તો અલ્ટિમેટલી શું છે? વેસ્ટ હિઝ વેલ્યુએબલ ટાઈમ. એનો જે સમય છે શું કર્યો? એને વેસ્ટ કર્યો. તમારી આજુબાજુમાં તમને કેટલાય મળશે આવા નંગ, આવા નમૂનાઓ કે જે તમને વેદોના રેફરન્સ આપશે, વેદોના શ્લોકો બોલશે, પણ તમે એને પૂછશો કે ભગવાન કોણ? તો કે ભગવાન નિરાકાર, ભગવાન નિર્ગુણ, ભગવાન પરમ તત્વ, ભગવાન પરમ સત્ય. અરે એ પરમ સત્ય શ્રીમદ ભાગવતમ, બરાબર, સ્કંદ પેલો અધ્યાય પેલો શ્લોક પેલો વાંચો તો પરમ સત્ય ધીમહિ. તમે એનું મંગલાચરણ વાંચો ત્યાં જ કીધું છે કૃષ્ણ એ જ પરમ સત્ય છે. બરાબર. બધા જ અવતારો, બધા ઇન્કાર્નેશન જ્યાંથી આવે છે એ ભગવાન કરતા પણ ઉપર કહી શકાય, ઈશ્વર કરતા પણ ઉપર કહી શકાય એવું પરમ સત્ય એ કૃષ્ણ છે. ભગવાનની વ્યાખ્યા કરતા પણ ઉપર એ પરમ સત્ય કોણ છે? કૃષ્ણ છે. બરાબર. એ નિષ્પાપ આ વૈદિક શાસ્ત્રોનો સર્વાધિક ગુપ્ત ભાગ છે. કયો ગુપ્ત ભાગ છે? આ ધામનું જે વર્ણન થયું એ આ અધ્યાયમાં કયો ગુપ્ત ભાગ છે? જે ભગવાને કીધું પૂર્ણ પુરુષોત્તમ હું છું, એ ગુપ્ત ભાગ છે. શેનો ગુપ્ત ભાગ છે? વૈદિક શાસ્ત્રોનો, 4 વેદોનો, ઉપનિષદોનો, પુરાણોનો ગુપ્ત રહસ્ય, સિક્રેટ બધાને પ્રાપ્ત થયું છે. આજુબાજુમાં નજર દોડાવો, બધાને ખબર છે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે? નથી ખબર. તમને ખબર છે. જેટલા લોકો લેવલ 1, 2, 3, 4 કરી રહ્યા, બધાનો કોન્સેપ્ટ એકદમ ક્લિયર. ભગવાન કોણ? કૃષ્ણ. બરાબર. તો આ વૈદિક શાસ્ત્રોનો ગુપ્ત ભાગ છે અને ભગવાન એમ કે મેં તને પ્રગટ કર્યો છે. કોઈ મનુષ્ય જાને સમજી જાય તો આને કહેવાય બુદ્ધિમાન. કોણ કહેવાય? પંડિત કોને કહેવાય? ઇન્ટેલિજન્ટ કોને કહેવાય? જ્ઞાની કોને કહેવાય? જે ભગવાનને પૂર્ણ પુરુષોત્તમ માને છે, જે કૃષ્ણને માને છે. બરાબર. અને એના બધા પ્રયાસો કેવા થઈ જાય છે? સંપૂર્ણ થઈ જાય છે. બધા પ્રયાસો એટલે કયા પ્રયાસો? અનંત જન્મોની સફર કરી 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 ને મનુષ્ય જન્મ પ્રાપ્ત થાય. અને મનુષ્ય જન્મનો અલ્ટિમેટ ગોલ શું છે? વૈદિક સાહિત્ય શું કે છે? વેદ શું કે છે? ઋષિઓ શું કે છે? અથાતો બ્રહ્મ જિજ્ઞાસા. બરાબર ને? વેદની પહેલી ઋચા શું છે? અથાતો બ્રહ્મ જિજ્ઞાસા. બ્રહ્મ જિજ્ઞાસા થવી જોઈએ. હું કોણ છું? મારે ક્યાં જવાનું છે? હું ક્યાંથી આવ્યો છું? બરાબર. પરમાત્મા કોણ છે? ઈશ્વર કોણ છે? મારો એની સાથેનો સંબંધ શું છે? કઈ રીતના હું એને મેળવી શકીશ? મારું ઓરિજિનલ એડ્રેસ શું છે? હું શું કામ અહીંયા ભોગવું છું આ જગતની અંદર? શું કામ હું આ શરીરમાં છું? શું કામ અત્યારે હું બીમારીથી ગ્રસ્ત છું? શું કામ મારી આર્થિક પરિસ્થિતિ સારી નથી? આ બધા પ્રશ્ન થવા જોઈએ. બરાબર ને? અથા તો બ્રહ્મ જિજ્ઞાસા. જેમ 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 ભગવદ ગીતા વાંચતા જાય, જેમ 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 ચેન્ટિંગ કરતા જાય, એમ આપણને આ બધા કન્સેપ્ટ છે એ ક્લિયર થતા જાય છે. બરાબર. તો આ સાથે આ 15મો અધ્યાય ખૂબ સુંદર અધ્યાય છે. ઓછા શ્લોક છે પણ એક એક શ્લોક ઉપર એક એક લેક્ચર લઈ શકાય એટલું આની અંદર ડિટેલમાં ઉતરી શકાય એવું છે. બરાબર. આપણી પાસે તો સમયની મર્યાદા છે એટલે આપણે જનરલી ચેપ્ટરનું ઓવરવ્યુ લેતા હોઈએ છીએ કે ઓલ ઓવર ચેપ્ટર આખું શું કહેવા માંગે છે. બરાબર. તમે બધા ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યું. તમારો બધાનો ખૂબ ખૂબ આભારી છું. વાંછાકલ્પતરૂભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે.